હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ સર્વને. ખૂબ ખૂબ આભાર માતાજી તમારો. ખૂબ સુંદર. દંડવત પ્રણામ સર્વને. હરે કૃષ્ણ પ્રભુ. દંડવત પ્રણામ. કૃષ્ણ પ્રણામ માતાજી. એકવાર હરે મેસેજ. કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે કૃષ્ણ પ્રણામ સર્વને. માતાજી ગ્રુપમાં મેસેજ મૂકી દેજો. આજે લાસ્ટ ડે છે, બધા અવેલેબલ જોઈએ. હા પ્રભુજી મૂકે. હરે કૃષ્ણ. ત્યાં સુધી હું મંગલાચરણની સાથે શરૂઆત કરું છું. ઓમ અજ્ઞાનાતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધાન કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી નમામિ હરે પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમત જય પતાકા સ્વામિન ઇતિ નામિને નમઃ આચાર્ય પદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌરખતા ધામ દયા નગર ગામ તારિણે. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. સ્લાઇડ વિઝિબલ છે ને? હરે કૃષ્ણ. પણ મને થોડું લેટ દેખાય છે. હા પ્રભુજી. ઓકે. અધ્યાય 18 મોક્ષ સંન્યાસ યોગ. શું કીધું છે? મોક્ષ. શેનાથી મોક્ષ પ્રાપ્ત કરવાનો છે? કે આ ભૌતિક જગત આ દુઃખાલયથી મોક્ષની પ્રાપ્તિ કરવાની છે. અને સંન્યાસ, આપણે અત્યાર સુધી શું સમજતા હતા? સંન્યાસ એટલે બધું છોડીને નીકળી જવાનું હોય એને સંન્યાસ કહે છે, એવું જ સમજતા હતા ને? આજે સંન્યાસ કોને કહેવાય ને આજે આપણને ખબર પડશે કે એક્ઝેક્ટલી સંન્યાસ જેને કીધું છે. એટલે ઘણા બધાના ડાઉટ આજે ક્લિયર થઈ જશે. તેવી જ રીતે આજે છેલ્લો અધ્યાય હોવાને લીધે કે અધ્યાય 1 થી લઈને અધ્યાય 17 સુધીનું જે કાંઈ પણ જ્ઞાન આપણે પ્રાપ્ત કરેલું છે આ બધું અહીંયા થોડું થોડું આપણને રિફ્રેશ કરવામાં આવશે, રિપીટ કરવામાં આવશે. ઘણા બધા શ્લોક એવા લાગશે કે આ શ્લોક મેં પહેલા સાંભળેલો છે અથવા તો આ બાબત મેં પહેલા સાંભળેલી છે એવું આપણને લાગશે. તો એ બાબત ઉપર પણ પાછું એકવાર આપણે કોન્સન્ટ્રેશન રાખવાનું છે, ધ્યાન રાખવાનું છે. અને આપણે જેવી રીતે ચર્ચા કરી હતી કે 6.35 માં જેવી રીતે સક્સેસનો મંત્ર છે એમ આજના અધ્યાયમાં પણ સક્સેસનો મંત્ર છે. તો આ જ્યારે આપણે સમજી જઈએ છીએ તો આપણા જીવનમાં સક્સેસ મળી જાય છે. અને અંતે આપણને એ જ્ઞાત થશે કે આપણે ડે 1 થી ડે 18 સુધી આપણે જે કોન્સ્ટન્ટલી રહ્યા, જે લોકોએ પ્રોપરલી આ ક્લાસ અટેન્ડ કરેલા છે એ લોકોને કેવા કેવા ફાયદા થાય છે. કારણ આપણે ફાયદા માટે જોઈન કરેલું હતું
તો તમામ પ્રકારના આપણા ક્વેશ્ચનના આન્સર ફરી પાછા અહીંયા આપણને મળવાના છે. તો જ્યારે ભક્તિ કરીએ છીએ, જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ, તો ભગવદ ગીતા ભાગવતમ એવું છે કે તમે જ્યારે ભાગવતમ પણ વાંચો તો તમને ખબર પડે કે તમે જ્ઞાન પ્રાપ્ત કરો છો ને તો એનું બેનિફિટ તમને શું મળે છે. એવી રીતે આજનો અધ્યાય છે. વધારે વખત ન લેતા આપણે અધ્યાયની શરૂઆત કરીએ. અધ્યાય થોડો મોટો છે. પહેલો શ્લોક અર્જુનજી દ્વારા, જેમ આપણને બધાને ક્વેશ્ચન થાય છે એમ અર્જુનજી પણ ક્વેશ્ચન કરે છે કે સંન્યાસ, અત્યાર સુધી આપણે જોયું કે ભક્તિની વાત થઈ રહી હતી, ભક્તિ કરવાની, નવદા ભક્તિની બધી વાત ચાલુ હતી, અને આજે ભૌતિક ભૌતિક જગત છે એનાથી અલગ થવાની વાત થઈ રહી હતી. તો અહીંયા સંન્યાસ શું છે એ જાણવા માટે અર્જુનજી ક્વેશ્ચન કરશે. અર્જુન ઉવાચ સંન્યાસસ્ય મહાબાહો ઈચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન. અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસ એટલે કે ત્યાગનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું, અને હે કેશી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ પણ જાણવા ઈચ્છું છું. બે ક્વેશ્ચન કરેલા છે. એક તો સંન્યાસ એટલે કે ત્યાગ શેનો કરવાનો છે, શેનાથી સંન્યાસ લેવાનો છે, એનો ઉદ્દેશ એ જાણવાનું છે. અને બીજું તો કે ત્યાગમય જીવન એટલે કે સંન્યાસ આશ્રમ જેને કહેવાય છે. ત્યાગમય જીવન એટલે કે આ ભૌતિક જગત છે ને એને ત્યાગવાની વાત થઈ રહી છે. અને આપણે શેને સંન્યાસ સમજતા હતા અત્યાર સુધી કે બધું છોડી આપણે ભગવા કપડા પહેરીને નીકળી જવાનું, એને આપણે અત્યાર સુધી સંન્યાસ સમજતા હતા. પણ જ્યારે ભગવદ ગીતાના છેલ્લા ચાપ્ટરમાં પહોંચીએ છીએ તો સંન્યાસ એક્ઝેક્ટલી છે શું એ આપણને જ્ઞાન થાય છે. ભગવાન આન્સર કરે છે. હવે શ્રી ભગવાન વાચ કામ્યાનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુઃ સર્વ કર્મ ફલ ત્યાગમ રાહુલ ત્યાગમ વિચક્ષણા. શું કે છે? સર્વ ફલ ત્યાગમ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે. શું કીધું અહીંયા? ભૌતિક ઈચ્છા આધારિત કાર્યો એટલે કે ઈચ્છા માટે આપણે જે કરીએ છીએ ને એની વાત કરી રહ્યા છે. એના પરિત્યાગને, જો તમે એ કર્મનો ફળ જો ત્યાગી દો છો, તમે ઈચ્છા ત્યાગી દો છો, તો વિદ્વાનો એને સંન્યાસ કહે છે. ક્લિયર છે? આપણને સંન્યાસ એટલે આપણને એવું લાગતું કે સેફરોન પહેરીને આપણે નીકળી જવાનું. ભગવદ ગીતા ક્લિયર કરે છે. અને સર્વ કર્મના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. તો શેનાથી ત્યાગ કરવાનો છે? આપણે કર્મના ફળથી ત્યાગ કરવાનો છે, અને ભૌતિક ઈચ્છા આધારિત પરિત્યાગને, કે જે કર્મો આપણે ભૌતિક ઈચ્છાને લીધે કરી રહ્યા છીએ. ફોર એક્ઝામ્પલ, મને કોઈક જગ્યાએ જવાનું વધારે ગમે છે, હું ત્યાં જઈને જો એન્જોય કરું તો એ બાબત ખોટી છે, તો એને સંન્યાસ કહેવાશે કે નહીં? પણ જો મને આ જ્ઞાત છે કે હું એમાં મારો સમય આપીશ તો એ મારો સમય વ્યર્થ જવાનો છે, એની જગ્યાએ એ જ સમય હું પલમાં આપું તો એ મારો સમય યોગ્ય ગણાશે, લાજમી ગણાશે. તો એ સંન્યાસ છે, કારણ કે મેં એને ત્યાગ કરેલું. તો આ સમજવું જરૂરી છે કે ભગવાન શું એક્સેપ્ટ કરવા કે છે અને શું છોડવાની વાત કરી રહ્યા છે. આ આપણે સમજવું જરૂરી છે. જો અત્યાર સુધી આપણને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થયું છે, પણ આજના અધ્યાયમાં આપણને સ્ટાર્ટ ટુ એન્ડ બધું રિફ્રેશ કરાવી દેશે. આગળ વધીએ. યજ્ઞ, દાન તથા તપશ્ચર્યાના કર્મો કદાપી ત્યાગ કરવો જોઈએ નહીં. શું કે છે અહીંયા? કે યજ્ઞ, આની પહેલા આપણને બધું જ્ઞાન આપી દીધું છે. યજ્ઞ કોને કહેવાય, દાન ક્યાં કરવાનું છે, તપ કયા કયા છે, મનનું, વાણીનું, શરીરનું તપ આપણને મળેલું છે. એટલે અહીંયા ડાયરેક્ટ આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે કે યજ્ઞ, દાન તથા તપશ્ચર્યાના કર્મો કદાપી ત્યાગ કરવાનો નથી. આ આપણે હંમેશા આપણને જે પ્રમાણે જ્ઞાન આપવામાં આવેલું છે કે યજ્ઞ કેવી રીતે કરવાનું છે, દાન ક્યાં કરવાનું છે, કોને કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, અને તપ કેવી રીતે કરવાના છે, આ ડેલી બેઝ પર આપણે કરવાનું છે. આનું કોઈ દિવસે ત્યાગ કરવાનો નથી. એ અવશ્ય આપણે કરવાનું છે. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે. અને શું થાય છે? આપણી શુદ્ધતા વધે છે. આપણે ખરાબ કર્મ કરતા નથી, તો એટલા માટે કીધું છે કે આનો કોઈ દિવસે ત્યાગ કરવો જોઈએ નહીં. આ બધું તો આપણે જીવનમાં આપણે ઉતારવાનું છે. ત્યાગના પ્રકાર. આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. જો કેવી રીતે કરવાના છે? કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર. જ્યારે આપણે આવી રીતે કરીએ છીએ ને કે આસક્તિઓ અને ફળની આશા રાખ્યા વગર, તો આપણે કોઈ દિવસે દુઃખી થતા નથી. કારણ કે આપણે માઇન્ડમાં
રાખ્યું જ નથી કે મને આ ફાયદો થાય એટલા માટે મારે કરવાનું છે. તો પછી જ્યારે ફાયદાનું ને આપણે નુકસાનનું જોતા નથી તો આપણને દુઃખ થવાનું ક્યાંય રીઝન આવે છે કે નથી આવતું. એટલા માટે કીધું છે કે મનુષ્ય સુખી શું કામ હોય છે? ભક્તિ માર્ગ પર ચાલે છે તો એટલા માટે, કારણ કે ફળની ઈચ્છા રાખતો નથી અને એને કશા બદલ આસક્તિ હોતી નથી. જે ઓકે, ભગવાને આ નિર્ણય લીધો છે, મને માન્ય છે. હે પૃથા પુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે. ભગવાન એ કહે છે કે જે કાંઈ પણ આ કાર્યો કીધા છે આપણને કેવી રીતે કરવાના છે? કર્તવ્ય સમજીને. ફરીથી આપણે યાદ કરીએ આપણા ફેમિલી મેમ્બરમાં, આપણી માતા સવારે સૌથી પહેલા ઉઠે ને રાતના સૌથી છેલ્લા સુવે, બધા કર્મો કરે છે, બધાનું કરે છે, તો એક શું સમજીને કરે છે? કર્તવ્ય સમજીને. કોઈ દિવસે કાંઈ માગે છે હું આ કરું છું તો મને આ જોઈએ? નથી માંગતા. તો આ પ્રમાણે આપણું પણ કર્તવ્ય છે કે આપણે ભૌતિક જગતમાં જીવન જીવી રહ્યા છીએ તો આપણને મનુષ્ય યોનિ પ્રાપ્ત થઈ છે, એમાં પણ આપણને બુદ્ધિ છે, ને બુદ્ધિ હોવા પછી આપણને જ્ઞાન પણ પ્રાપ્ત છે. એટલે આપણે બાકી નામ કરતા કંઈક અલગ છીએ, કંઈક એક્સ્ટ્રા આપણી પાસે આપેલું છે ભગવાને. તો આપણે એ બધું જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી આપણું જે કર્તવ્ય છે કે આ ભગવદ્ ગીતાનું નોલેજ છે, ભાગવતમનું નોલેજ છે, આ જે ભક્તિ માર્ગ છે, આ બાકીના લોકો સુધી પહોંચાડવાનું પ્રથમ કર્તવ્ય છે. કે આપણે પોતાનો ઉદ્ધાર એકલા નથી કરવાનું, હજી પ્રયત્ન કરવાનો છે કે જે લોકો અહીંયા ફસાઈ ગયા છે એ લોકોને આ માર્ગ લાવવા. લઈને આવવાનું કામ આપણું છે, પછી રહેવું ન રહેવું એનો પ્રશ્ન છે. આપણે એ કર્મ તો કરી જ શકીએ છીએ જે આપણું કર્તવ્ય છે, અને આપણે જો એ નહીં કરીએ તો આપણે જોયું છે શું શું કીધું છે ભગવાને કે જો જે લોકો જ્ઞાની હોય છે એ લોકો જો આ બધું નહીં કરે તો અજ્ઞાનતા વાળા આ લોકો ઉપર હાવી થશે. કોના ઉપર? જ્ઞાની લોકો ઉપર. જો જ્ઞાની આ બધું નહીં કરે તો. અને અત્યારે આપણે સિચ્યુએશન બધી જોઈ રહ્યા છીએ જગતમાં, બરાબર, કે જ્ઞાની લોકો એટલું બધું નથી, જેના લીધે અજ્ઞાની લોકો એના ઉપર હાવી થઈ રહ્યા છે. એટલે આ કરવું મહત્વનું છે. અને કેવી રીતે કરવાનું છે? તો કે કર્તવ્ય સમજીને કરવાનું છે. આગળ વધીએ. નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ન જોઈએ. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યોને ત્યજી દે છે તો એવા ત્યાગને તામસી કહેવાય છે. કે આપણું જે કર્તવ્ય છે એને આપણે જો ત્યજી દઈએ તો એ તામસી ગણવામાં આવે છે. જે મનુષ્યો નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને કે શારીરિક ક્લેશ ત્યજી દે છે તો તેને માટે કહેવાય છે કે તેણે આ ત્યાગ રજોગુણમાં કર્યો છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ કદાપી મળતું નથી. એટલે ભગવાન અહીંયા આપણને ક્લિયર કરે છે કે છોડવાનું તો નથી. જો આપણે આ છોડી દેશું તો એ તમો ગુણમાં આવશે કે રજો ગુણમાં આવશે. એટલે ભગવાને જે આપણને ત્યાગના પ્રકાર કીધા છે એમાં આ આપણને ઉલ્લેખ કરવામાં આવેલો છે કે કોઈ પણ કર્મ ફળની ઈચ્છા વગર, આસક્તિ વગર કરવાના છે. અને કેવી રીતે? તો કર્તવ્ય સમજીને કરવાના છે. આગળ વધીએ. હે અર્જુન, મનુષ્ય જ્યારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે ત્યારે તેનો ત્યાગ સાત્વિક કહેવાય છે. આપણું શું થાય છે? ભૂલ તો કરીએ છીએ, પણ ક્યારેક ક્યારેક છે ને આપણું મન એટલું ચંચળ છે ને તો આપણી ઈચ્છા વ્યક્ત થઈ જાય છે કે મને આની પ્રાપ્તિ થાય, મને ઓલાની પ્રાપ્તિ થાય, એ આસક્તિ આવી જાય છે. જ્યારે એમાં આસક્તિ આવી જાય છે તો પછી આપણાથી એ જે કર્મ છે એ રજો ગુણમાં ગણાય છે, સાત્વિક ગણાતું નથી. કારણ કે એમાં આપણે ફળની આસક્તિ રાખી, ઈચ્છા રાખી. તો એટલે હંમેશા ધ્યાનમાં રાખવાનું છે કે કોઈ પણ ફળની ઈચ્છા રાખ્યા વગર જો આપણે કર્તવ્ય સમજીને કર્મ કરશું તો આપણને ન કોઈ દિવસે દુઃખ આવશે, ન આપણને સુખની અનુભૂતિની જરૂરત પડશે. છે ને? જેમ કે આપણા ફાધર, આપણે બધા જોઈએ કે સવારે ઉઠીને જોબ પર જાય, બિઝનેસ પર જાય છે ને, શું કરે છે? એને ખબર છે મારું કર્તવ્ય હું કરીશ તો પછી આખું ફેમિલી ચાલશે, નહીં તો નહીં ચાલે. એવી જ રીતે આપણું પણ કર્તવ્ય છે કે આપણે અત્યારે શિક્ષણ કરતા કરતા અથવા તો ઘણા બધા લોકોને સમય મળે છે તો આ સમયનો ઉપયોગ કરી શકે છે. ભાગવતમ, ભગવદ્ ગીતાનું જ્ઞાન બીજાને આપી શકે છે, અથવા જે નવા નવા બેચ ચાલુ થાય છે એનો પ્રચાર કરી શકે છે. ઘણા બધા કાર્યો કરી શકે છે. ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મનો ત્યાગ કરવો શક્ય છે, પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. જેણે આ શીખી લીધું ને કે સર્વ કર્મનો ત્યાગ કેવી રીતે કરવાનો છે, કે આપણે જેમાં આસક્તિ રાખીએ છીએ એવા કર્મો કરવાના નથી, કે જેમાં આપણને ફળની ઈચ્છા થાય એવી રીતે આપણે માઇન્ડમાં સેટ કરવાનું નથી. માઇન્ડમાં શું સેટ કરવાનું છે? મારું કર્તવ્ય છે, મારું કર્તવ્ય મારે પાર પાડવું.
કે મને આ જ્ઞાન પ્રાપ્ત થયું, મારે હજી બાકી નામ લખવાનું. તો આ મહત્વનું છે, આ મેન્ટેલિટી રાખવી મહત્વની છે. અને જ્યારે આપણે આ પ્રમાણે ત્યાગ કરીએ છીએ ને ફળનો ને આ શક્તિનો, ત્યારે એને ત્યાગી કહેવાય છે. કેમ તો વાસ્તવિકતા સમજી ગયા ને, શીખી ગયા ને, કે જે છોડવાનું છે એ તમે સાચે જ છોડી રહ્યા છો. ભૌતિક જગત સાથેની શક્તિ છે એ તમે છોડતા શીખી ગયા છો, અને એટલે તમે ત્યાગી ગણાવ છો. જો આપણે ઘણા બધા સંત મહંત જોતા હોઈએ છીએ, ઘણા બધા અત્યારે તો ટીવી પર આપણને દેખાતા હોય છે, યુટ્યુબ પર અનેક જગ્યાએ આપણને વિડીયો તરીકે જોવા મળતા હોય છે. પણ તમે એના ડીપમાં જશો ને તો તમને ખબર પડશે કે અમુક જ લોકો આમાં બંધ બેસે છે, બાકીના લોકો બેસતા નથી. અને એમાંથી જે નથી બેસતા ને એને આપણે ફોલો કરતા હોઈએ છીએ. તો આ બધી બાબતો આપણે શીખવી જોઈએ, સમજવી જોઈએ કે આપણે કોને ગુરુ માનીએ છીએ, કોને આપણે આપણા મોટિવેશન તરીકે જોઈએ છે. આ બધું જોવું જરૂરી છે, કારણ કે જે પ્રમાણે એ વ્યક્તિ ઓલું કરશે એ પ્રમાણે ગુણ આપણામાં પણ આવે છે. કીધું છે જેવી રીતે આપણું સંગ હોય છે. પેલું ફળનું ઉદાહરણ લીધેલું, 2 સફરજન મૂક્યા હતા, ભલે આપણે એમની સાથે નથી રહેતા પણ આપણે એનું જે કન્વર્સેશન છે એ તો આપણે લઈએ છીએ ને આપણા માઇન્ડમાં. એટલે આ બધું બહુ મહત્વનું છે. આગળ વધીએ. આ શ્લોકનો સ્ક્રીનશોટ મારી લેજો, ખાસ કરીને યુવાઓ. સક્સેસની માટે કીધેલું છે. સક્સેસ જો આજે શીખી ગયું, આ જેને સમજાઈ ગયું, એક તો કર્મનું હમણાં કીધું એ, અને આ બીજી બાબત આ જેને સમજી ગયા, આ જે શીખી ગયું ને એ જીવનમાં સક્સેસ થઈ જાય છે, ભૌતિક જગતમાં પણ અને આધ્યાત્મિક જગતમાં પણ. શું કહે છે અહીંયા? હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર એટલે વેદોના અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. કયું પણ કર્મ રહેવા દો, કોઈ પણ લાઈન રહેવા દો, તમારી ડોક્ટરની, વકીલની, કોઈ પણ લાઈન રહેવા દો, બિઝનેસની, કોઈ પણ. ભૌતિક જગતમાં સક્સેસ થવું છે, આધ્યાત્મિક લેવલ ઉપર તમારે સક્સેસ થવું છે, 5 જ કારણ છે. જો આખા સૃષ્ટિમાં ખાલી આ 5 કારણ મહત્વના છે જીતવું હોય તો. અને હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. સૌથી પહેલું તો કે કર્મનું સ્થાન. અને પેલા આધ્યાત્મિક રીતે સમજીએ. કર્મનું સ્થાન તો કે શરીરથી કર્મ કરીએ છે ને, કોણ કરે છે? તો વિભિન્ન ઇન્દ્રિયો, બરાબર ને? કોના દ્વારા કરીએ છીએ? આપણે ઇન્દ્રિયો દ્વારા કર્મ કરીએ છીએ, બરાબર. અનેક પ્રકારના પ્રયાસો, જ્યારે ઇન્દ્રિયો જોઈ જાય છે તો મન અને બુદ્ધિને પ્રેરિત કરે છે, પછી અલગ અલગ પ્રકારના પ્રયાસો કરે છે. અને પાંચમું તો કે અંતે પરમાત્મા સાથે હોય છે તો આ શક્ય થાય છે, નહીં તો શક્ય થતું નથી. સેમ એજ આપણે ભૌતિક જગતમાં આવીએ. કર્મનું સ્થાન કે તમે જે ગોલ ફાઇનલ કરેલો છે શું છે એક્ઝેક્ટલી, કરતા કોણ કરી રહ્યું છે? તમે કરી રહ્યા છો. એની માટે કરો છો, આની માટે કરી રહ્યા છો, કે કોઈ એક ગોલ તમે તૈયાર કર્યો છે એની માટે કરી રહ્યા છો. વિભિન્ન ઇન્દ્રિયો તમારે એમાં લગાડવાની છે. કે કેવી રીતે લગાડવાની છે? તો સાત્વિકતાની સાથે લગાડવાની છે. કે આપણે કોઈ રસ્તા ઉપર જતા હોઈએ તો આપણે જીપીએસ યુઝ કરીએ છીએ કે ક્યાં ટ્રાફિક છે, ક્યાં નથી, આ કરીશ તો આગળ શું થશે, ઓલું કરીશ તો આગળ શું થશે, ક્યાં ખડ્ડો આવવાનો છે, આપણે જાણવું જોઈએ. એટલે વિભિન્ન ઇન્દ્રિયો એમાં લગાડવાની છે કે હું જેમાં સક્સેસ થવા માંગુ છું એમાં ક્યાં ક્યાં મને કયા કયા પ્રોબ્લેમ્સ આવી શકે છે, આ જોવું જોઈએ વિભિન્ન ઇન્દ્રિયો દ્વારા. અને એના પછી પ્રયાસ કરવાના ચાલુ કરવાના છે, અલગ અલગ પ્રકારના પ્રયાસ કરવાના છે. જ્યારે તમે શુદ્ધતાની સાથે, સાત્વિકતાની સાથે જ્યારે આ પ્રયાસ કરો છો તો એની સાથે પરમાત્મા હંમેશા હોય જ છે. અને જ્યારે આ પાંચેયનું સમીકરણ એક થાય છે ત્યારે તમે કોઈ પણ જીવનમાં કર્મ કરતા હો કે કંઈ પણ તમારો ઈચ્છા હોય છે એ દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. આ નોટ ડાઉન કરી લેજો. એક્સપિરિયન્સ છે આ, ઘણા લોકો થયેલું પણ છે. ઘણા બધા લોકો કહેશે પણ જ્યારે તમે લેવલ 2, 3, 4 માં જશો ને તેમાંના અમુક ડિવોટીઝ તમને આ બધું કહેશે કે હા 100% સાચું છે. આને જો આધ્યાત્મિક લેવલમાં પણ તમે લીધું તો પણ તમે સક્સેસ જ થવાના છો. આ 2 શ્લોક અને 6.35 વાળો શ્લોક યાદ રાખવાનો છે. અભ્યાસ અને તું કોંતેય, આનું સમીકરણ કરી લેવાનું છે. આટલું પણ તમને યાદ રહી ગયું કે કર્મ કેવી રીતે કરવાના છે, સાત્વિકતા કોને કહેવાય, તો પણ તમે જીવનમાં સક્સેસ છો. અને આ તમને લાસ્ટમાં ખબર પડેલી છે, એટલા માટે છેલ્લે મૂકવામાં આવેલું છે. વચ્ચેથી ઘણા બધા લોકો ક્લાસ છોડી દે છે અને આ સક્સેસ જાણી શકતા નથી. તો આ સૌથી મોટું સક્સેસ હતું. હવે આગળ સમજો. હવે આટલું ખબર પડી ગઈ. હવે આગળ જોજો શું ફાયદો થાય છે. કે માટે જે મનુષ્ય આ 5 કારણોના વિચાર કર્યા વગર પોતાને જ એક માત્ર કર્તા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી. એને લાગે છે કે હું કરું છું, ભગવાનના ઈચ્છા વગર તો કઈ
અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી કે આ બધું કેવી રીતે થાય છે, કોઈ નથી સમજી શકતું. પણ જેની પાસે આ જ્ઞાન છે એ આ બધું ઓળખી શકે છે. આગળ વધીએ. હવે જ્ઞાનના પ્રકાર. તો જ્ઞાન કેવું કેવું હોવું જોઈએ, કયા જ્ઞાનને આધ્યાત્મિક ગણવામાં આવે છે, કયા જ્ઞાનને સાત્વિક જ્ઞાન ગણવામાં આવે છે. જ્ઞાન તો આપણે અલગ અલગ લઈએ છીએ, છે ને. સારું જ્ઞાન પણ લેતા હોય છે, ખરાબ જ્ઞાન પણ લેતા હોય છે. તો ભગવાન હવે આપણને અહીંયા ક્લિયર કરે છે કે જે જ્ઞાન અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે, એટલે કે અંશ રૂપે જે ભગવાન છે એની વાત કરે છે. તે જ્ઞાનને સાત્વિક જાણવું. કે છે ને સમદર્શિન બધાને એક નજરે જોવો, એક નજરે જોવો, એટલા માટે કે છે. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરોમાં જુદા જુદા પ્રકારના જીવ જુએ છે તે જ્ઞાનને તું રજોગુણી જાણ. કે આ જેની પાસે જ્ઞાન શું કરે છે, આ અલગ, ઓલો મોટો, આ નાનો, એવી રીતે જોતા હોય છે, તો એ રજોગુણી છે. અને તે જ્ઞાન તામસી કહેવાય છે કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માનીને તથા સત્યને જાણ્યા વિના તેમજ આસક્ત રહે છે. તો કાંઈ જ સમજવાનું નથી, કાંઈ જ જાણવાનું નથી, અને સીધા એમાં તુચ્છ સમજે છે એને, કે આ કઈ જ કામનું નથી, આને કાંઈ વેલ્યુ નથી, તો ખોટું છે, એવું બધું સમજે છે. તો એ બધું આસક્તિના દ્વારા થાય છે, અજ્ઞાનતાના કારણે થાય છે. તો આ બધું શું છે, આ બધું તામસી છે, આ આપણને પતન તરફ લઈ જાય છે. એટલે આ 3 પોઈન્ટ પણ મહત્વના છે. કર્મના પ્રકાર. અને પહેલા આપણે ત્રીજો અધ્યાય જોયો તો, ફરીથી ત્રીજો અધ્યાય આપણને અહીંયા રિપીટ કરાવે છે કે જે કર્મ નિયત થયેલું છે અને જે આસક્તિ, રાગ કે દ્વેષથી રહિત અને ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તે સાત્વિક કહેવાય છે. આવ્યો ત્રીજો અધ્યાય ફરીથી રિપીટ અહીંયા. જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી અને મિથ્યા અહંકારના ભાવથી કરાય છે તે રજોગુણી કહેવાય છે. જે કર્મ મોહવશ શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરીને અને ભાવિ બંધનની પરવા કર્યા વિના અથવા તો હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે છે તામસી કહેવાય છે. સમજાય છે કર્મને કેવી રીતે ડિવાઈડ કરેલા છે? ફરીથી રિપીટ કરાવી દીધું છે આપણને ત્રીજો અધ્યાય. આસક્તિ રાખવાની નથી, રાગ દ્વેષથી રહિત રહેવાનું છે, ફળની ઈચ્છા રાખવાની નથી. જે દિવસે તમે આ શીખી ગયા કે કોઈ પણ કર્મ ફળની ઈચ્છા રાખ્યા વગર કર્તવ્ય સમજીને કરશો તો તમે એમાં 100% સક્સેસ થશો. અને કોઈ દિવસે એવું થઈ પણ જાય સંજોગોવશ કે તમારા વિરુદ્ધમાં જાય તો પણ તમે દુઃખી થવાના નથી. કેમ? કારણ કે તમે એમાં ફળની ઈચ્છા પણ નહોતી રાખી અને તમે એના બદલ આસક્તિ પણ રાખી નહોતી. આ બહુ મહત્વનો પાઠ જીવનમાં ઉતારવો જરૂરી છે. સત્વ. જે મનુષ્ય ભૌતિક ગુણના સંસર્ગથી રહિત છે. કે આ ભૌતિક ગુણના સંસર્ગથી રહિત એટલે શું? કે બધા લોકોમાં રહે છે, તમારા જે આજુબાજુના ફ્રેન્ડ સર્કલ છે એમાં રહે છે, પણ એને ખબર છે આમાંથી મારે શું લેવાનું છે ને શું નથી લેવાનું. તો એને કહે છે ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત. ખબર છે કે હું આ કરીશ તો હું કર્મના બંધનમાં આવીશ, તો હું આ કરીશ તો મારું પતન થશે, હું રજો ગુણમાં આવી શકું છું, હું તમો ગુણમાં આવી શકું છું. તો એને કહેવાય છે ભૌતિક ગુણો સંસર્ગથી રહિત. એટલા માટે તો આપણે ચાર્ટ બનાવેલો છે કે ક્યારે આપણે શું કરીએ છીએ તો કયા ગુણમાં આવીએ છીએ. દૈવી અને આસુરી ગુણ કોને કહેવાય છે એ પણ આપણે શીખી ગયા. એટલું જ નહીં તો આગળ છે અહંકાર પણ ન હોવો જોઈએ. અહંકાર વગર ધૈર્ય હોવું જોઈએ તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે. જો બહુ મહત્વનું બાબત છે કે આપણને બધું જલ્દી જોઈતું હોય છે ને, ફટાફટ મને મળી જાય બધું, હું થોડુંક કામ કરું ને મને ઘણું બધું મળી જાય, એવી બધી આપણે હોઈએ છીએ. પણ એનાથી કાંઈ પોસિબલ થવાનું નથી. પોસિબલ છે નથી થાય છે તો કે શાંતિ અને ધૈર્ય રાખવું જરૂરી છે. કોઈ દિવસે અહંકાર નથી આવવા દેવાનો. ધૈર્ય, પેશન્સ બહુ મહત્વનો પાર્ટ છે. પેશન્સ રાખીને અને ઉત્સાહપૂર્વક જો કર્મ કરશું તો એ આપણા માટે સારું ગણાય છે. સફળતા હોય કે નિષ્ફળતા હોય એમાં અવિચલિત રહે છે. હવે અવિચલિત કોણ રહે? સફળતા નિષ્ફળતામાં ન્યુટ્રલ કોણ રહે? જેણે ફળની ઈચ્છા ન રાખી હોય, જેણે આસક્તિ ન રાખી હોય છે. તો આવા પ્રકારના જે કર્મ છે એ જ્યારે કરવામાં આવે છે તો આને સાત્વિક કર્તા કહેવામાં આવે છે. કે જેના દ્વારા કરવામાં આવી રહ્યું છે એ સાત્વિક મનુષ્ય છે. કારણ કે કોઈ ફળની ઈચ્છા રાખતો નથી, એ સમય આસક્તિ રાખતો નથી, ઉત્સાહપૂર્વક ધૈર્ય સાથે કરી રહ્યો છે બધી બાબતો, એટલે એને સાત્વિકતા સત્વ કહેવામાં આવે છે. રજસ, આપણને ખબર છે રજો એટલે જે આપણને ઘડે ઘડે જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાવે એને કહેવામાં આવે છે.
જે કરતા, બરાબર, એટલે આપણી વાત થઈ રહી છે, કરતા એટલે આપણી વાત થઈ રહી છે અહીંયા. જે કરતા તથા કર્મ ફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે તથા લોભી, હંમેશા ઈર્ષ્યા કરનાર, અપવિત્ર તથા સુખ દુઃખ થી વિચલિત થનારો હોય છે એ રાજસી અર્થાત રજોગુણી કહેવાય. હવે શું કામ સુખ દુઃખમાં વિચલિત થાય છે? કારણ કે એને કોઈ પણ કર્મ કરવાની વખતે પેલા ફળ વિચારેલું છે કે મને આની પ્રાપ્તિ થવી જોઈએ, એના માટે થઈને હું કર્મ કરું છું. નહીં મળે, લોભ રાખ્યો છે અને નહીં મળે તો એ શું કરશે? આપણને ખબર છે કે શું થાય છે, આસક્તિ થાય છે વધારે, પછી મન બુદ્ધિ મોહિત કરી નાખે છે, માયાદેવીના પ્રભાવમાં આવીને અને પછી પોતાનું પતન કરી લે છે અને જન્મ મૃત્યુના ચક્કરમાં ફરીથી ફસાય છે. એટલા માટે અહીંયા કીધું છે કે હંમેશા ઈર્ષ્યા કરનાર, અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનારો હોય છે. અને આ બધું શેમાં આવે છે? તો કે રાજસી અર્થાત રજોગુણી કહેવાય છે. આગળ વધીએ. જે કરતા હંમેશા શાસ્ત્રોના આદેશોની વિરુદ્ધ કાર્ય કરે છે, જે ભૌતિકવાદી, જિદ્દી હોય છે, કપટી હોય છે તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય છે, અને જે સદા આળસુ, ખિન્ન તથા કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય છે, તે બધા કહેવાય છે. શું શું આપ્યું અહીંયા? ભૌતિકતાવાદી એટલે કે ભૌતિક જગતમાં પૂરેપૂરો સંકળાયેલો જોવા મળે છે. જિદ્દી, કપટી, ખાલી પોતાના સામેવાળાને શું થશે એને એનાથી કાંઈ લેવા દેવા હોતા નથી. અપમાન પણ કરી નાખે કોઈનું, એને બિલકુલ ફરક ન પડે કે હું શું બોલી રહ્યો છું, સામેવાળાના મન પર શું અસર થશે, એને કાંઈ જ લેવા દેવા ન હોય. અપમાન કરવામાં પણ આગળ હોય. સદા આળસુ, ખિન્ન અને કામ કરવામાં નાહક ઢીલ, આળસી જેને કહેવામાં આવે ને, એક આ બધું શું છે? આ બધું તમોગુણી કરતા કહેવાય છે, જે પતનના માર્ગ તરફ આગળ વધે છે. હવે બુદ્ધિના પ્રકાર. આ બધું શેના દ્વારા થાય છે? તો કે મન અને બુદ્ધિ. એટલે ફરીથી આપણને યાદ અપાવે છે અહીંયા બુદ્ધિ. તો કે હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે છે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ન જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્ત આપનાર છે, તે સત્વગુણમાં રહેલી બુદ્ધિ છે. શું કહે છે? કે જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે છે. સમજણ એટલે જ્ઞાન. કયું જ્ઞાન? આપણને જે અત્યારે પ્રાપ્ત થઈ રહ્યું છે એ જ્ઞાન. અને આ જ્ઞાન જાણ્યા પછી આપણને શું ખબર પડે છે કે શું કરવા યોગ્ય છે, આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, એ આપણને એમાં ખબર પડી ગઈ છે. બરોબર. શેનો ભય રાખવાનો છે, શેનો ભય નથી રાખવાનો? આપણે મૃત્યુનો ભય રાખીએ છીએ, મૃત્યુનો ભય રાખવાનો નથી. કર્મનો ભય રાખવાનો છે કે હું જો ખરાબ કર્મ કરીશ તો મારું પતન થશે. એટલે ભય શેનો રાખવો, શેનો ન રાખવો એ પણ આપણને અહીંયાથી ખબર પડે છે. શું બંધન કરતા છે? કેવા કર્મ કરીશ તો હું બંધાઈ જઈશ. અને શું મુક્તિ આપનાર છે? હું શું કરીશ તો મને મુક્તિ પ્રાપ્ત થશે? ભક્તિ કરીશ તો મુક્તિ પ્રાપ્ત થશે. તો કે છે તે સત્વગુણમાં રહેલી બુદ્ધિ છે. કારણ આપણને તરત ક્લિક થવું જોઈએ, એટલા માટે આપણે ચાર્ટ શું કામ બનાવતા હતા? એટલા માટે બનાવતા હતા આપણને તરત ક્લિક થાય કે હું શું કરી રહ્યો છું, મારી ક્યાં ભૂલ થઈ રહી છે. કારણ કોઈ આવીને તમને કહેવાનું નથી કે તું અહીંયા તારી ભૂલ થઈ રહી છે, પણ ચાર્ટ બનાવેલો હશે ને તો પોતે જ પોતાના સપોર્ટ બની જશો. કારણ કે ભગવાને ઓલરેડી 6ઠા અધ્યાયમાં કીધેલું છે કે મન જ તમારો મિત્ર છે ને મન જ તમારો શત્રુ છે ને. બધું કંટ્રોલેશન મન પર રાખવાનું છે. આગળ વધીએ. આગળ કહે છે કે હે પૃથાપુત્ર, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતી નથી. જો જે બુદ્ધિ ધર્મ અને અધર્મ સમજી શકતી નથી, શું કરવાનું યોગ્ય છે અને શું નથી કરવાનું એ સમજી શકતી નથી, એ રાજસી અથવા તો રજોગુણી કહેવાય છે. અને જે બુદ્ધિ મોહ તથા અહંકારને વશ થઈને અધર્મને ધર્મ તથા ધર્મને અધર્મ માને છે અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે, તે હે પાર્થ તામસી બુદ્ધિ કહેવાય છે. જો જ્યારે આપણે એક ઉદાહરણ લઈએ, નદી અથવા તો સમુદ્રનો જે વેગ હોય, સમજો એ વેગ પૂર્વથી પશ્ચિમ હોય અને હું પશ્ચિમથી પૂર્વ તરફ જવાનો પ્રયાસ કરું તો હું જઈ શકું કે એ વેગના વિરુદ્ધમાં ન જઈ શકું ને. એ રીતે અહીંયા કીધું છે તામસી છે. શું કામ? તો કે બુદ્ધિ મોહ કઈક જોઈ જે છે એમાં મોહિત થઈ જાય છે, અને અજ્ઞાનતા એટલે કે અંધકાર જે અજ્ઞાનતા છે એને વશ થઈને શું કરે છે? જે ધર્મ છે એને અધર્મ માને છે અને જે અધર્મ છે એને ધર્મ માને છે. એટલે શું કે ધર્મ કે છે કે તમારે ભક્તિ માર્ગ પર આવીને અહીંયાથી છૂટવાનું છે, તો એને મિથ્યા માને છે, એને અધર્મ સમજે છે અને આ ભૌતિક જગત સાથે સંકળાયેલો રહે છે. જે અધર્મ છે એને ધર્મ માનવા માંડે છે અને પોતાના મન પ્રમાણે પ્રયાસ કરતો હોય છે.
તો આ બધી બાબત તામસી બુદ્ધિ કહેવાય છે. આ પતનનું કારણ છે. આ બધી બાબતો શીખવા જેવી છે અને આ બધું ખાલી ભગવદ ગીતામાં મળશે. તમને બીજે તમને ક્યાંય આ બધું જોવા મળશે નહીં. જે સત્વ હોય છે એ કેવું લાગે છે, તો એને ચકાસણી કેવી રીતે કરવાની છે, તો કે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પરંતુ અંતે અમૃત સમાન હોય છે, તથા મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે, તે સાત્વિક સુખ કહેવાય છે. અહીંયા શું કે છે કે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે. સ્ટાર્ટિંગમાં આપણે ચર્ચા કરતા હતા કે ભક્તિ કરવાની છે, માળા કરવાની છે, ભોગર્પણ કરવાનું છે, ફલમ તો એમ બધી બાબત કરતા આપણને એવું થાય કોણ સવારે એટલા ઉઠે, 4 વાગે ઉઠીને સ્નાન કરીને મંગળા આરતીમાં જોડાવવું. આ તો આપણને ઝેર જેવું લાગતું હતું એ સમય, હે ને, કે આટલી 16 માળા કરવી નથી પોસિબલ. આખો દિવસ તમે કહો છો પ્રભુ ભગવાનને સેન્ટરમાં રાખીને ભક્તિ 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 કરાવો છો, આ બધું પોસિબલ નથી અમને. આ બધું ઝેર જેવું છે. સ્ટાર્ટિંગમાં ઝેર જેવું જ લાગે પણ અંતે શું હોય તો કે અંતે અમૃત સમાન. અંતે તમને જે લોકો આમાં જે તલ્લીન હશે ને એ લોકો તમને એનો અનુભવ કરી શકશે કે અંતે અમૃત સમાન કેવી રીતે થાય છે. અને મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે. તો આ બધું જ્ઞાન પ્રાપ્ત કરે તો આત્મ સાક્ષાત્કાર થાય, નહીં તો આત્મ સાક્ષાત્કાર થાય નહીં. અને એને સાત્વિક સુખ કહેવાય છે. આપણે બધા સુખ ક્યાં ગોતીએ છીએ? ભૌતિક જગતમાં ગોતી રહ્યા છીએ, જ્યારે સુખ ક્યાં ગોતવું જોઈએ? આધ્યાત્મિક જગતમાં ગોતવું જોઈએ. આજ આપણે સમજી શકતા નથી. જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોનો સંસર્ગથી પ્રાપ્ત થાય છે. વિષયો એટલે આપણે જોયું છે ઇન્દ્રિયો જે છે અલગ અલગ એકાઈ કંઈક જોઈ જાય એટલે મનન કરે, ચિંતન કરે અને પછી એને આપણને અપેક્ષા છે તો કે એના માટે પ્રાપ્ત થાય છે. કંઈક મેળવવા માટે આપણે જો પ્રયત્ન કરીએ છીએ એ સ્ટાર્ટિંગમાં આપણને અમૃત જેવું લાગે છે પણ અંતે ઝેર જેવું હોય છે. એને રજોગુણી કહેવાય છે. આ બાબત બહુ સમજવા જેવી છે. યુથ માટે તો ખૂબ જ મહત્વની છે કે બહુ બધી બાબતો છે એવી જેમાં તમે સંકળાઈ જતા હો છો. જરા કંઈક જોઈ જાઓ છો, નાની કોઈ બાબત જોઈ જાઓ છો અને તમે એમાં બધું માની બેસો છો, એમાં સુખ માની બેસો છો, તમે એમાં એક પ્રકારનું અટેચમેન્ટ લગાડીને બેસો છો. તો તમને બહુ ગમશે, બહુ સરસ લાગશે, પણ જ્યારે તમે જાણી લેશો ને પછી એ તમારા દુઃખનું કારણ થઈ જાય છે. અંતે એ ઝેર જેવું હોય છે. એટલે નિર્ણય લેતા વખતે હંમેશા આ બધી બાબતોનું ધ્યાન રાખવાનું છે. તમને સમજાઈ ગયું હશે હું શેના બાબતમાં બોલું છું? લાઈવ છે એટલે હું તમને ક્લિયરન્સ નથી દઈ શકતો પણ સમજાઈ ગયું હશે હું શેની બાબતમાં બોલું છું. તો હંમેશા વિચાર કરીને નિર્ણય લેવાના છે. શરૂઆતમાં એ બધું સારું જ લાગે છે પણ સમય જતા પછી એ ઝેર જેવું થઈ જાય. પછી આપણે આગળ કોઈ ઓપ્શન હોતો નથી, આપણે ડિપ્રેશનમાં જઈએ છીએ. એટલે આ બધી બાબતો સમજવી ખૂબ જરૂરી છે. આટલું સમજાણું હોય તો આપણે આગળ વધીએ. જેને તમસ કહેવાય છે. જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ છે, શરૂઆતથી અંત સુધી ભ્રમણ જ છે, જે નિદ્રા, આળસ તથા પ્રમોદમાંથી ઉત્પન્ન થાય છે, એ બધું તામસી કહેવાય છે. જેનો કોઈ જ પ્રકારનો લાભ થવાનો નથી, એ બધું તામસી કહેવાય છે. એટલે આ બધી બાબતો સમજવી જરૂરી છે. ચાર વર્ણો આપણે જોઈ ગયા. ચાતુર્વર્ણે મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે. ગુણ અને કર્મ અનુસારનું વિભાગણી કરવામાં આવી હતી પણ આપણે એને જન્મ કર્મ વિભાગ કરી દીધેલું હતું. તો હવે ફરી પાછું આપણને આ બધું ભગવાન પાછું યાદ અપાય છે કે તું ભૂલી ગયો હોય શું તને ફરીથી બધું યાદ અપાવી દઉં. તો આગળ કે છે કે શાંતિ પ્રિયતા, જે શાંત હોય, જેને શાંતિ પ્રિય હોય, આત્મ સંયમ, જેનું પોતા ઉપર કંટ્રોલ હોય, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન તથા ધાર્મિકતા, આ સર્વ સ્વાભાવિક ગુણો છે કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે છે. બ્રાહ્મણની ક્વોલિટી અહીંયાથી જાણવાની છે. કોને બ્રાહ્મણ કહેવાય? આપણે અત્યારે જોઈએ છીએ ઘણા બધા બ્રાહ્મણ કરતા હોઈએ છે અને બ્રાહ્મણો જ બધા સાથે બાંધતા આપણને નજરે ચડે છે. શું એ બ્રાહ્મણ કહેવાય? ન કહેવાય. ભગવદ્ ગીતાના અનુસાર તો ન જ કહેવાય. બ્રાહ્મણ જે હોય છે એનામાં આ બધા ગુણ હોવા જરૂરી છે તો એ બ્રાહ્મણ છે. કીધું છે ને ગુણ કર્મ વિભાગ, એનું ગુણ અને કર્મ એના પ્રમાણે ડિવાઈડ કરવામાં આવેલા છે. ભલે એ બ્રાહ્મણનો પુત્ર હોય પણ એનામાં જો આ ગુણ ન હોય તો એ બ્રાહ્મણ કહેવાય નહીં. હવે આના ઉપરથી તમારે સમજવાનું છે કે તમે જેને પોતાના ગુરુ માનો છો એ શેમાંથી આવે છે. બરાબર? એનામાં બધી ક્વોલિટી હોવી જોઈએ અને આવી ક્વોલિટી તમને ખાલી ઇસ્કોનના ગુરુ શિષ્ય પરંપરામાં જોવા મળે છે. વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. કોણ કરી શકે આવું બધું? તો કે જે ક્ષત્રિય હોય ને એનામાં એક શક્તિ હોય, સંકલ્પ. તો આ બધું આપણે પણ શીખવાનું છે. આપણો પણ સંકલ્પ દ્રઢ હોવો જોઈએ એ લોકો જેવો. આપણામાં પણ એક પ્રકારની શક્તિ હોય છે કે નહીં મારે તો ભગવત પ્રાપ્તિ કરવી જ છે, હું કેમ ન કરી શકું? બધા કરે છે તો હું કેમ ન કરી શકું? મારી માટે શું આમાં નવું છે?
યુદ્ધમાં ધૈર્ય, કોની સાથે યુદ્ધ કરવાનું છે? તો કે આ ભૌતિક જગત સાથે ને પોતાના મન સાથે છે ને. મન ઉપર કંટ્રોલ કરવાનું છે, મન સાથે યુદ્ધ કરવાનું છે. ઉદારતા તથા નેતૃત્વ, શેનું નેતૃત્વ કરવાનું છે? તો કે આજે ભગવતમ અને ભગવદ્ ગીતાના ક્લાસ ચાલી રહ્યા છે ને, એનું નેતૃત્વ આપણે બધાએ મળીને કરવાનું છે. તો એ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. એટલે આપણે આ ચારે ચાર જે બાબતો કીધી છે, આ બધી આપણામાં ઉતારવાની છે. એવું નથી કે આપણે આ બધું નથી ઉતારવાનું, અત્યારે જરૂરત છે આ બધાની. અને ભગવાન કૃષ્ણએ પણ એવી રીતે આપણને ઉપદેશ આપ્યો છે કે જ્યારે જેની જરૂરત હોય ને ત્યારે એવી રીતે આપણે એ સામે છોડી છે. ભગવાન કૃષ્ણએ પણ એવું જ કરેલું હતું. જ્યારે ચાર ગામ માંગવા ગયા હતા ત્યારે કેટલા શાંતિથી હતા. અને એ જ જ્યારે તમે કુરુક્ષેત્રના યુદ્ધ મેદાન ઉપર જોજો, ભીષ્મ પિતામહની સામે જોજો, કર્ણની સામે જોજો, ઉગ્ર સ્વભાવ બતાડી દીધો તો છે ને. તો જરૂર પડે આપણે પણ ધર્મની રક્ષા કરવી, આ આપણું કર્તવ્ય છે. ત્યાં આપણે ક્ષત્રિયતા નિભાવવી જોઈએ. આપણે એમ ન કરવું જોઈએ કે હું બ્રાહ્મણ છું, મારે બ્રાહ્મણની જેમ જ વર્ણન કરવાનું છે. ત્યાં આપણને ક્ષત્રિય પણ બનવું પડે છે. એટલે આ બધી બાબતો હંમેશા ધ્યાનમાં રાખવાની છે. ભગવાને કીધું છે જે સારા માટે કરો છો ને, તમે જે ધર્મ માટે કરો છો ને, તો કીધું છે, કયો શ્લોક છે? નેહા વિક્રમ ના સ્વસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયા. જો તમે ધર્મની રક્ષા કરશો, ધર્મ માટે કામ કરશો, ભગવાન માટે થઈને તમે કોઈ કર્મ કરશો, તો તમારું મોટાથી મોટા ભયમાંથી રક્ષણ હું કરીશ, એવી રીતે ભગવાને કીધેલું છે. યાદ છે ને? ભૂલી ગયા હશો? આગળ વધીએ. ખેતી, ગૌરક્ષા અને વેપાર વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. અને પ્રેમ તથા બીજાઓની સેવા કરવી એ શૂદ્રોએ કર્યું છે. શૂદ્રોના લક્ષણ અહીંયા આપણને સમજાવવામાં આવેલા છે. અહીંયા સુધી ક્લિયર છે? તો આપણે આગળ વધીએ. હરે કૃષ્ણ. હા પ્રભુજી. હા પ્રભુજી. ફાસ્ટ નથી થતું ને, કારણ છેલ્લો અધ્યાય છે ને, બહુ મહત્વનો અધ્યાય છે. હરે કૃષ્ણ. તમારો આન્સર આવશે પછી કારણ સમજવું જરૂરી છે આ બધું. આવતીકાલથી બરોબર છે પ્રભુજી, બરોબર. હા પ્રભુજી. હા. જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે એટલે કે ભગવાન, જે સર્વવ્યાપી છે એટલે ભગવાન, તે ભગવાનની ઉપાસના કરીને એટલે કૃષ્ણ. અહીંયા આપણે દેવી દેવતાઓ જોયું, દેવી દેવતાઓને પૂછશું તો એવા લોકમાં જશું, કૃષ્ણને પૂછશું તો ગોલોક વૃંદાવનમાં જશું. એ અહીંયા સમજવાનું છે. આપણે ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. શું કીધું છે? પોતાના નિયત કર્મો. સવારે ઉઠીને તમારે ઓફિસે જવાનું છે, તમારું નિયત કર્તવ્ય કર્મ છે, તમારે એ કરવાનું છે. પણ એની સાથે શું કરવાનું છે? જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન એટલે ભગવાન કૃષ્ણ, સર્વવ્યાપી ભગવાન કૃષ્ણની વાત થાય છે, એની ઉપાસના એ ક્લિયર કરે છે કે તમારે એની સાથે આ બધું ચાલુ રાખવું પડશે, તો તમે પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકો છો. આગળ વધીએ. અન્ય કોઈના સ્વધર્મરૂપ કર્મ કરીને અન્ય કોઈના સ્વધર્મરૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. આનો અર્થ શું? કે આપણે ઘણા બધા લોકો જોઈએ છે, એક સંપ્રદાયમાંથી બીજા સંપ્રદાયમાં જાય છે, અથવા તો એક સમાજમાંથી બીજા સમાજમાં ડાયવર્ટ થાય છે, અને એના એ લોકોને પૈસા મળે છે. એવું પણ અમુક જગ્યાએ સાંભળવામાં આવેલું છે કે પોતાનો ધર્મ છોડીને બીજા ધર્મમાં એન્ટર કરે છે. તો પહેલી વાત તો આપણને ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગ હશે, એ આપણને પહેલા જ જ્ઞાત છે. અને આપણે આ બધું ધ્યાન રાખ્યા પછી જો આપણે કરીએ તો આપણે મૂર્ખ ગણાઈએ, કે જ્ઞાન હોવા પછી પણ આપણે આવા નિર્ણયો લઈએ છીએ. તો ભગવાન એ સમજાવે છે કે અન્ય કોઈના સ્વધર્મ એટલે બીજાના કોઈના ધર્મ સ્વીકાર કરવા કરતા તમે તમારી પાસે જે ધર્મ છે એને તમારે નિયત સમજીને કરવું વધારે સારું છે. ભલે પછી તે સતીયુક્ત હોય, સતીયુક્ત ભલે એમાં થોડું કંઈક ઓછું હોય, વાંધો નહીં, પણ પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. આ બહુ મોટો પાપ કીધો છે કોને? કે તમને જે મળેલું છે તમે એ છોડીને તમે બીજામાં જઈ રહ્યા છો. ઘણા બધા ડાયવર્ટ થતા આપણને એક સમાજમાંથી બીજા સમાજમાં ડાયવર્ટ થતા હોય છે. તો એની માટે અહીંયા જો આ તો ક્યારે આવી છે ભગવદ્ ગીતા, ધ્યાનમાં રાખજો, બહુ પહેલા આવેલી છે. અને આ બધું આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. આ બધું પહેલા જ કહેવામાં આવેલું હતું કે શું શું થશે આગળ. એટલે ભગવાને છે ને બધું ભગવદ્ ગીતામાં શ્લોક દ્વારા બધું કહી દીધું છે. તો ભવિષ્યમાં આવું થાય તો ચિંતા નહીં કરતો, આ શ્લોક વાંચી લેજે, તને ક્લિયરન્સ મળી જશે શું કરવાનું છે. 700 શ્લોક બહુ રહસ્યમય છે, સમજવા જેવું છે કે 700 શ્લોકમાં ભગવાને આખું જીવન કહી દીધું છે. તમે કોઈ પણ ક્વેશ્ચન લઈને આવો આ સૃષ્ટિ પરનો, એનો આન્સર તમને આ 700 શ્લોકની અંદર મળી જશે.
તો ભગવાન કહે છે કે બીજા ધર્મમાં જવા કરતા આપણને જે મળેલું છે એમાં સુખી રહેવાનું છે. બીજાનું જોઈને બીજાનો મહેલ ઝૂંપડી બાળવાની નથી, એ અહીંયા સમજાવી રહ્યા છે. અને જો એમ કરશો તો તમારું જ પતન થવાનું છે, પાપમાં તમે જ ફસાવાનો છે, એમ ક્લિયર કરે છે. આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર પર સંભાવ રાખે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. તો અહીંયા ક્લિયર છે ફરીથી કે જેની પાસે બધું જ્ઞાન છે ને એ હંમેશા દિવ્ય અવસ્થા એટલે શું ખબર છે કે કોઈ પણ બાબત કરવા વખતે એને ઓલા ચાર્ટની જરૂર ન પડે. એ પહેલા જ સમજી જાય કે હું આ કરીશ ને તો આ રજોગુણમાં આવશે, હું આ કરીશ તો તમો ગુણમાં આવશે, ને હું આ કરીશ તો હું સત્વગુણમાં આવીશ. એને પહેલા જ જ્ઞાત હોય, એને કહેવાય છે દિવ્ય અવસ્થા. એને ખબર છે ક્યાં બોલવું, શું બોલવું અને કેટલું બોલવું. આ છે દિવ્ય અવસ્થા. એને જ્ઞાત છે શું કરવાનું છે શું નથી કરવાનું. આને કહેવાય છે દિવ્ય અવસ્થા. કે બોલવાની પહેલા કરવાની પહેલા જ એને ક્લિક થઈ જાય કે હા હું આ કરીશ તો આ થઈ જશે. આને કહેવાય છે દિવ્ય અવસ્થા. અને આ ક્યારે થાય છે તો કે જ્યારે આપણે કન્ટિન્યુઅસ ભગવાનની આરાધના કરતા, જ્યારે આપણે કન્ટિન્યુઅસ પ્રેક્ટિસ કરીએ છીએ ને એની, તો એ પોસિબલ થાય છે. જ્યારે આપણે નાના હતા આપણને ચાલતા આવડતું હતું કે નહીં, પણ આપણે સતત પ્રેક્ટિસ કરી. હવે કેવા ચાલીએ છીએ આપણે, તો એવી જ રીતે આપણને આ બધું જ્ઞાન પ્રાપ્ત થયું છે, આપણે એની પ્રેક્ટિસ કરવી પડશે. એવું નથી કે આજે ક્લાસ કર્યા તો કાલથી બધા પરફેક્ટ થઈ જશે. 1 મહિનો લાગશે, 2 મહિનો, કોકને વધારે સમય લાગશે, પણ એક સિચ્યુએશન એવી આવશે કે તમને આ બધું ક્લિયર થઈ જશે અને તમને તને કહેશો કે આ કરીશ ને તને આ એનું ફળ આવી રીતે મળશે. સામેવાળો કહેશે અરે બાપરે આ તો આપણને જ્યોતિષ શાસ્ત્રનું કહી રહ્યો છે એવું લાગશે આપણને, પણ આ બધું ભગવદ્ ગીતામાં જ કીધેલું છે. કે આપણને જ્ઞાન નથી ને એટલે આપણને એવું નવું લાગે બધું. તો અહીંયા કે છે કે કોઈ દિવસે શોક કરતો નથી. એને ખબર છે આ બધું ટેમ્પરરી છે, આ ભૌતિક જગત છે ટેમ્પરરી છે, કઈ કામનું નથી. અહીંયા ખાલી એક જ બાબત મહત્વની છે, શું તો કે અનન્ય ભક્તિ. અને કોઈ ઈચ્છા પણ વ્યક્ત કરતો નથી કોઈ દિવસે કે મને આ જોઈએ છે કે કોઈ દિવસે નહીં. જે મળે છે એમાં સંતોષ માને છે અને દરેક જીવને સંભાવ રાખે છે કે બધાને સરખા નજરે જોવે છે. અને જો આવી રીતે એ એની દિનચર્યા રાખે તો હંમેશા એ કે છે મારી શુદ્ધ ભક્તિ પામે છે. તો એ શુદ્ધ ભક્તિ પામે છે. અહીંયા કે છે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવી હોય આપણે તો આ બધા ગુણો આપણામાં વિકસાવવા જરૂરી છે. ભગવાન આગળ કહે છે કે ભગવત પ્રાપ્તિ કેવી રીતે થાય, તો એ કહે છે કે મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. જેના દ્વારા? કેવળ ભક્તિ દ્વારા. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. એટલે એટલું બધું સિમ્પલ પણ નહીં સમજતા તમે. પેલા આ બધું ક્વોલિટી આપણામાં ઉતારવી પડશે અને એ પછી આપણે એના લાયક બનશું. કહીએ છીએ ને જો પ્રધાનમંત્રીને મળવું હોય આપણે પેલા વાત કરવી પડે નીચેના ટીમ સાથે કે શેની માટે મળવું છે. પછી લોકોને લાગે કે હા યોગ્ય પાત્ર છે, મળવા લાયક છે, તો જ આપણને આગળની ઓલી આપે કે હા આ ટાઈમ છે, આ સમય છે, તમે આ સમય આવીને અહીંયા મળી શકો છો. એ પણ આપણને ટાઈમ આપે કે આટલાથી આટલા ટાઈમની વચ્ચે જ મળવા, એવું બધું હોય. તો આ પણ એવી જ રીતે છે. એટલું બધું સિમ્પલ નથી સમજવાનું. આપણે આ બધા ગુણો આપણામાં વિકસાવવા પડશે. એ પછી આપણે એના લાયક બનશું, અનન્ય ભક્તિ કરશું, શુદ્ધતા આવશે, પછી આપણને ઉપરની ટિકિટ મળશે કે હવે તમે વૈકુંઠમાં એન્ટર કરવા માટે તૈયાર છો. એટલે આ બધું સમજજો કે એટલું બધું સિમ્પલ પણ નથી. જો અહીંયા એક ખૂબ સરસ ચિત્ર બતાડેલું છે. કોઈ એક્સપ્લેન કરશે કે આમાં શું બતાડવા માંગે છે? હરે કૃષ્ણ. મધમાખી છે અને મધ છે, બરોબર? મધમાખીનું કામ શું છે ખબર છે? મધ એકઠું કરવું. પણ તમે ધ્યાનથી જો સમજશો ને આ આપણે છીએ, આ મધમાખી નથી, આ આપણે છીએ એમ સમજવાનું છે. શું કામ કે છે ને એની પાછળનું રીઝન સમજીએ. મધમાખી આખું જીવન એનું જે જીવન છે આખું જીવન મધ એકઠું કરે છે, પણ કોઈ દિવસે મધ એ પોતા માટે ઉપયોગમાં લે છે કે નથી લઈ શકતું? કોણ લઈ જાય છે? તો કે મનુષ્ય જાતિ. જ્યાં મધ થોડો દેખાય ત્યાં એને કાપીને એમાંથી મધ એકઠું કરીને લઈ જાય. અને કોણ યુઝ કરે છે? તો કે મનુષ્ય જાતિ. સેમ એજ આપણે છે. આખી જિંદગી આપણે બધું વસાવવામાં આખી જિંદગી કાઢી નાખીએ છીએ અને એનો લાભ આપણે લઈ શકતા નથી. આપણી જે આગળની પેઢી છે એ લાભ લઈ જાય છે. અને કેવી રીતે રાખવાના છે એ પણ આપણને જ્ઞાત નથી કે આપણે જે કમાવેલું છે એ સંભાળીને રાખવાના પણ છે કે ઉડાડી નાખવાના છે એ પણ આપણને જ્ઞાત નથી ને આપણે જોવા માટે હોતા પણ નથી. અમુક સમય તો એવી પણ સિચ્યુએશન થાય છે. અને અમુક સમય એવી પણ સિચ્યુએશન થાય છે કે પોતાના આંખોની સામે પોતાનું બધું જતા જોવે છે ત્યારે પછી દુઃખી થાય છે
પછી એમ થાય છે કે મેં આખું જીવન બધું એમાં નાખ્યું એની કરતા હું ભક્તિ માર્ગ પર હોત તો આજે આ બધું દુઃખ ન થાત મને. આ આપણે છે એ ધ્યાનમાં રાખવાનું છે કે આવી રીતે મદ એકઠું કરવાની પાછળ નથી લાગવાનું. આપણે ભક્તિ માર્ગ સ્વીકારવાનું. ભગવાન કહે છે કે તમને અહીંયા ભૌતિક જગતમાં રહેવા માટે જેટલું પૂરતું છે, જેટલું જરૂરી છે એટલાની જ પાછળ લાગો. આ બધું અહીંયા જ રહી જવાનું છે. તમે એક બાબત હું નામ નથી લેતો લાઈવ છે એટલે, પણ તમે વિચાર કરજો એક એવા ઉદ્યોગપતિ હતા, કરોડોની પ્રોપર્ટી હતી, કરોડોની લઈ ગયા ભેગી, બધું અહીંયા છોડીને ગયા, બધું ટોટલ જેટલી પ્રોપર્ટી હતી, જેટલું કાંઈ એમણે નિર્માણ બધું અહીંયા છોડીને ગયા. ભેગું કાંઈ લઈ ગયા નથી લઈ ગયા. ભેગું ખાલી કે બધાને જે સપોર્ટ કર્યો હતો કોરોનામાં ને એમાં એ જે હતું ને એ લઈ ગયા છે ભેગું. જે પ્રમાણે એમણે કર્મ કરેલું છે કે ફળની ઈચ્છા રાખ્યા વગર બીજાને મદદ કરેલી છે. તો આપણે આ બધું શીખવાનું છે કે આપણે પણ આમાંનું કશું કાંઈ લઈ જવાના નથી. આપણે ભક્તિ મહત્વની છે. ભક્તિ માર્ગ હજી પણ સમય છે, હજી પણ આપણે બચી શકીએ છીએ. નિર્ણય આપણા હાથમાં છે. આગળ ભગવાન આપણને કહેશે, જો આપણે હમણાં વાત કરતો ને કે ગોલોક વૃંદાવનમાં જશું તો પૂછશે શું કરેલું છે, તો કે તમારી ટિકિટ ક્યાં છે. જયારે આપણે મેળામાં જઈએ તો આપણને પહેલા આપવી પડે કે હા મેં ટિકિટ લીધી છે, પછી આપણને અંદર એન્ટ્રી કરવા મળે. એવી જ રીતે જયારે ગોલોક વૃંદાવન જવાનું થશે ને આપણને એમ થાય કે આપણે ખૂબ ભક્તિ કરેલી છે અને આપણે ભૂલથી મારા બચીને આપણે સમજો ઉપર પ્રયાણ કરવા માટે ભાગી ગયા, નીકળી ગયા, તો પણ આપણને ત્યાં બારે જે નારાયણના દૂત છે આપણને ખમાડી દેશે કે છે ક્યાં ચાલ્યો, અંદર એન્ટ્રી કરવા માટે ભક્તિ કરી હતી, શું કર્યું તે આખું જીવન છે તમને કે શું કહેશો તમે? ક્યાં હું એક સાઈડ માળા કરતો હતો અથવા તો કરતી હતી ને એક સાઈડ હું મારા ઈચ્છાઓ વ્યક્ત કરતી અથવા તો કરતો હતો. એક સાઈડ હું માળા, હા બધા મેં ભક્તિ કરેલી છે ને વાંધો, પણ સામે ઈચ્છા પણ તો રાખી હતી. એ ઈચ્છા ન હોત તો એ ભક્તિ કાઉન્ટ થાત, પણ સામે ઈચ્છા પણ તો હતી. એટલે મહત્વનું છે કે જ્યારે આપણે કોઈ પણ બાબત કરીએ તો બહુ વિચારપૂર્વક કરવાની છે. એ જ રીતે ભગવાન કૃષ્ણના ધામમાં પ્રવેશવા માટે આપણને ભક્તિની ટિકિટની જરૂર પડે છે. તો પૂછશે ત્યાં તમે કેટલી ભક્તિ કરેલી છે, કેટલા સમય, કેટલી મંગળા આરતી અટેન્ડ કરી છે. સાધના ચાર્ટ શું કામ ભરીએ છીએ આપણે? એટલા માટે જ ભરીએ છીએ કે આપણને જ્ઞાન થાય કે આપણે કેટલું સમય આપી રહ્યા છીએ ભક્તિ માટે. નવદા ભક્તિમાં કેટલી ભક્તિ આપણે કરીએ છીએ, કેટલી શુદ્ધતાથી થાય છે અને કેટલી આપણે ખાલી દેખાડો માટે કરીએ. આ બધું આપણને ક્લિયર થાય આપણી માટે જ છે. આ સાધના ચાર્ટ પણ જે ભરાવે છે કઈ એ લોકો માટે નથી, આપણી માટે જ છે કે આપણને જ્ઞાન થાય આપણે શું કરી રહ્યા છે ને શું નહીં. એટલે જયારે લેવલ 2 માં ઘણા બધા અહીંયા જૂના ડિવોટીસ છે એમને ખબર છે કે લેવલ 2 થી ભરવાનું ચાલુ કરાવે છે, એટલા માટે જ કરાવે છે. આગળ કે છે મારા રક્ષામાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્ય કરતો હોવા છતાં મારા કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. મારા રક્ષામાં ભગવાન ક્યારે રક્ષા કરે છે? જ્યારે શુદ્ધ ભક્તો હોય ને ત્યારે. શુદ્ધ ભક્તની ક્વોલિટી આપણે જોઈ ગયા છે કે આ ભૌતિક જગતમાં આસક્તિ રાખવાની નથી, ફળની ઈચ્છા રાખવાની નથી. સૌથી પહેલા મેં પોઈન્ટ તો એ જ છે. અને જ આપણને ઝેર જેવા લાગે છે. એટલે શરૂઆતમાં ઝેર જેવું લાગે, પછી અમૃત આપનારું છે. કે આવો જે શુદ્ધ ભક્તો હોય ને એ બધા પ્રકારના કાર્ય પણ કરે છે. તો એને ખબર છે, જ્ઞાન છે એને કે મારે કેવી રીતે કરવાનું છે, કે હું જેનાથી ફસાવું નહીં, જેનાથી હું અટકાવું નહીં. તો કે છે એ મારી કૃપાથી મારા સનાતન ધામમાં આવી છે, એટલે ભગવાનમાં ધામમાં. અને કેવી રીતે આવે છે તો એનું પણ અહીંયા ઉદાહરણ આપેલું છે. આપણે કહીએ છીએ ને મુશ્કેલ છે એવી રીતે આપણને લાગે છે ને, તો કે જયારે આપણે એ બધું ફોલો કરીએ જે અહીંયા ભગવાને કીધું છે એ બધું ફોલો કરીએ આપણે શુદ્ધ ભક્ત તરીકે, તો કેટલું સિમ્પલ થઈ જાય છે ને એ ભગવાન અહીંયા દર્શાવે છે કે જો તું મારામાં ભાવના ભાવિત થઈશ, કે અત્યાર સુધી ભલે તને આ બધું જ્ઞાન નહોતું, હવે તને જ્ઞાન મળ્યું છે ને, હવે તું જો ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. શું કે છે કે જે કાંઈ પણ તારા જીવનમાં સમસ્યા છે, જે કાંઈ પણ દુઃખ છે, આ બધું તું પાર કરી જઈશ. અને કેવી રીતે પાર કરી જઈશ? જો ફરીથી સમજો, જેના લાઈફમાં પ્રોબ્લેમ છે ને એની માટેનો આ શ્લોક છે કે જો તું મારામાં ભાવના ભાવિત થઈશ, જો તમે ભગવાનમાં તલ્લીન થશો, જો તમે ભગવાનમાં મન લગાડશો, તો ભગવાન કે છે મારા કૃપાથી બદ્ધ જીવન એટલે તમારું સમગ્ર જીવન છે એમાં આવેલા વિઘ્નોને તમે પાર કરી નાખશો. કેટલા સમયમાં? લેફ્ટ સાઈડમાં આપણને સમુદ્ર દેખાય છે. એ સમુદ્ર કેટલો મોટો છે, વિશાળ હોય ને, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો ઘણો બધો સમય લાગે છે આપણને, રાઈટ? પણ કેટલા સિમ્પલ રીતે થઈ જશે જો ભાવના ભાવે થશું, ભગવાનમાં મન પરોવીને કરશું તો કે રાઈટ સાઈડમાં જે પિક્ચર બતાડેલું છે ને, એ જે ગાયના પગનો છાપો છે, જુઓ એ છાપાને જો આપણે એમાં પાણી ભરીએ અને એને ઓળંગવું હોય તો કેટલો સમય લાગે આપણને? કાંઈ જ નહીં.
બરોબર ને? 1 સેકન્ડ પણ પૂરતું થઈ જાય, આપણને 1 સેકન્ડ કરતા પણ ઓછો સમય લાગે અને આપણે એ ગાયનો જે છાપો છે એને આપણે ઓળંગી જઈએ, તો બસ જ્યારે ભક્તિમાં તમે હશો, પ્રોપરલી ભક્તિ કરતા હશો, પ્રોપરલી જ્ઞાન સહિત તમે આ બધું જો ફોલો કરતા હશો, તો તમે જે વાત કરો છો કે 1 સેકન્ડમાં હું પાર કરી જઈશ, આટલો મોટો સમુદ્ર એ તમે 1 સેકન્ડમાં પાર કરી જશો. આનો અર્થ એ જ છે કે આ જે સમગ્ર જીવન છે આ તમને એકદમ સહેલું લાગવા માંડશે, એકદમ સિમ્પલ. તમારા જીવનમાં જે કાંઈ પણ સંકટ, દુઃખ, જે કાંઈ પણ હશે સમસ્યા, એ બધું નોર્મલ લાગવા માંડશે. એ અહીંયા સમજાવે છે એકદમ નોર્મલ લાગશે તમને. સામેવાળો વ્યક્તિ તો જોશે, યાર આના જીવનમાં આટલું બધું દુઃખ છે તો પણ આ કેવી રીતે નોર્મલ રહે છે. અસર ભગવદ્ ગીતા, જ્ઞાન છે ભગવદ્ ગીતાનું, એટલે ફરક નથી પડી રહ્યો. એવું નથી કે એને આ બધું, એને સહન કરવાની શક્તિ આવેલી છે એનામાં, એને ખબર છે આ બધું મિથ્યા છે એટલે એને ત્રાસ થતો નથી. જ્યારે સેમ એવો વ્યક્તિ બીજાને નાખો ડિપ્રેશનમાં વયો જશે, પણ જે ભક્તિ માર્ગ પર હશે ને એ કોઈ દિવસે ડિપ્રેશનમાં નહીં જાય. ધ્યાનમાં રાખજો, કોઈ દિવસે સુસાઇડના વિચાર નહીં કરે. એને ખબર છે હું સુસાઇડ પણ કરીશ તો મારી આત્મા તો ભટકવાની જ છે, તો શું કામ સુસાઇડ કરું? મને જે સમય મળ્યો છે એને ભક્તિ માર્ગ પર ન લગાડું? આ ભૌતિક જગતમાં દુઃખ સહન કરવા કરતા તો ભક્તિ માર્ગ સ્વીકારેલો સારો છે. આ પોઝિટિવિટી એનામાં હોય છે. ક્યારે? જ્યારે એને જ્ઞાન પ્રાપ્ત હોય, જ્યારે ભક્તોના સંગમાં હોય, જ્યારે એ ભગવાનની અનન્ય ભક્તિ કરતો હોય, આ પોઝિટિવિટી આવે છે. એટલા માટે કહે છે કે ભગવદ્ ગીતા જીવનમાં ઉતારવી જરૂરી છે. જો અહીંયા એક એક્ઝામ્પલ પણ આપેલું છે, ભક્તને બચાવવા ભગવાન તરત આવી જાય છે. એટલા માટે અનન્ય ભક્તિ બહુ મહત્વની છે. આગળ વધીએ. હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. આપણે આ ફરીથી રિપીટ થઈ રહ્યું છે આપણને, અને પેલા શીખી ગયા છે, ફરીથી આપણને આ પિક્ચર દેખાઈ રહ્યું છે. તો કે છે હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર અરૂઢ થયેલા સર્વ જીવોને પોતાના માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. આનો અર્થ શું? કે ભગવાન હૃદયમાં તો છે જ, બેસેલા છે, બધું જોવે પણ છે, ભ્રમણ કરાય છે. શેનાથી? તો કે ભૌતિક શક્તિના બનેલા યંત્ર, એટલે આ બોડીની વાત કરે છે, એના પર આરૂઢ એટલે એના પર બેસીને અને સર્વ જીવોને પોતાની ભ્રમણ કરાવી રહ્યા છે. એક યોનિમાંથી બીજી યોનિમાં, બીજી યોનિમાંથી બીજી યોનિમાં, એક ઓલા પરથી બીજા ઓલા પર, બીજા એના પરથી એક ઓલા પર. આ જે ટ્રાન્સફોર્મેશન જે થાય છે શેના બેઝ પર થાય છે? આપણા કર્મોના બેઝ પર થાય છે. પણ કોણ કરાવે છે? તો કે ભગવાન કરાવે છે. એટલે અહીંયા ભગવાન એ ક્લિયર કરે છે કે ભ્રમણ કરાવે છે. શેનાથી? તો કે પોતાની માયાથી. માયા એટલે માયાદેવીની વાત કરી છે. શંખચક્ર ગદા વાળું જે ભગવાનનું સ્વરૂપ છે એ સ્વરૂપની વાત થઈ રહી છે, જેને આપણે સર્વદક્ષ વિષ્ણુ તરીકે ઓળખીએ છીએ. અને આત્મા શું કરે છે? આપણે જોઈશું, આત્મા કશું જ કરતો નથી. બધું કોણ કરે છે? કે આ જે 24 એલિમેન્ટ જે આપણે જાણી ગયા, એ 24 એલિમેન્ટ દ્વારા બધું થાય છે, જે આપણે 13મા અધ્યાયમાં જોયું છે. સમદર્શીને બધાને સમાન નજરે જોવું જરૂરી છે, એટલા માટે, કારણ કે દરેકના હૃદયમાં ભગવાન વાસ કરે છે. આગળ કે છે, હવે અહીંયા ભગવાન ખૂબ સરસ રીતે કહે છે કે આટલું બધું જ્ઞાન પ્રાપ્ત કર્યું ને, હવે જો તને મારી પાસે આવવાની ઈચ્છા છે ને, તો હવે હું તને એ બાબતમાં તને કહું છું કે શું શું કરીશ તો તું મારી પાસે આવી શકીશ. તો ભગવાન હવે એને એ બધું જ્ઞાન આપી રહ્યા છે. હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. શું કે છે અહીંયા? કે સર્વથા સંપૂર્ણપણે તેમના શરણે જા. અહીંયા આપણે રાઈટ સાઈડમાં પિક્ચર જોઈએ છે કે જ્યારે જગન્નાથપુરીની યાત્રા હોય તો જે રાજા હોય છે એ પોતે, જો રાજા કોઈ દિવસ હાથમાં ઝાડુ લે કે ન લે, પણ અહીંયા જોઈ શકીએ છીએ આપણે રાજા પોતે રસ્તો સાફ કરી રહ્યા છે, શરણે જાય છે. તો આ બાબત આપણે શીખવી જોઈએ કે જ્યારે આપણે આગળ કોઈ ઓપ્શન ન હોય, આપણને એવું થાય કે હવે આમાં મને કઈ સમજાઈ નથી રહ્યું અને હવે આમાં હું દુવિધામાં ફસાયેલો છું, તમે કોઈ મનુષ્યને પૂછશો ને તો એના જ્ઞાન પ્રમાણે તમને કહેશે કે શું કરવાનું છે, શું નથી કરવાનું. પણ જો તમે ભગવાનને શરણાગત થશો ને, તો ભગવાન તમારી માટે જે કલ્યાણકારી છે ને એ જ તમને આઈડિયા આપશે. એટલે ધ્યાનમાં રાખવાનું છે. એટલે કે છે કે સર્વદા સંપૂર્ણપણે તેમના શરણે જા, તેમની કૃપાથી તું પરમ શાંતિ અને સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. ક્યાં જઈશ? સનાતન ધામ. ફરી ભગવાન દરેક અધ્યાયમાં કહે છે કે તું મારી પાસે કેવી રીતે આવી શકીશ. હવે આટલું બધું જ્ઞાન આપી દીધું છે, કર્મયોગ કીધો, ભક્તિ યોગ કીધો, જ્ઞાન યોગ કીધો, બધું ક્લિયર કરી નાખ્યું છે. જેટલા પ્રશ્નો હતા યુદ્ધ કરવા, અત્યારે કુરુક્ષેત્રના મેદાનમાં ઉભા છે અને હવે અંતિમ પડાવ ઉપર છે. વિરાટ સ્વરૂપના દર્શન પણ કરાવી દીધા, ઐશ્વર્ય પણ બતાડી દીધું, બધું જ્ઞાન પણ આપી દીધું, ગુણ, તમોગુણ, સત્વગુણ બધું કહી દીધું, શુદ્ધ સત્વગુણ બધું કહી દીધું છે. ટોટલ જ્ઞાનનું ભંડાર આપી દીધું અર્જુનને. હવે ભગવાન શું કહે છે ને, જોજો, ભગવાન કોઈ દિવસ ફોર્સ નથી કરતા.
આ ક્વોલિટી આપણામાં પણ હોવી જોઈએ. આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. ભગવાનને ફોર્સ નથી કરતા. આપણે પણ ભગવદ્ ગીતાના ક્લાસ માટે કોઈને ફોર્સ નથી કરવાનું. ખાલી કહેવાનું છે કે જ્ઞાન છે, તારું લાભ થશે તો આપ. પછી રે ન રે એનો પ્રશ્ન. તો એવી રીતે ભગવાન આપણને કહે છે, અહીંયા આપણે અર્જુનજીની જગ્યાએ પોતાને રાખવાનું છે કે આપણને પણ ભગવાને ગુહ્યતમમાં ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી દીધી કે આ ભૌતિક જગત શું છે, તું કોણ છે, તારો સંબંધ શું છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ શું છે, કર્મ શું છે, કર્મના બંધન શું છે, આ તમામ બાબત આપણને કહી દીધી. હવે ભગવાન કહે છે કે હવે આના વિશે તું પૂરું મનન કર. કે જો 18 દિવસ નોટ બનાવી હોય તો હવે તું એ બધું ફરીથી વાંચી જાય એકવાર અને એના પર તું ચિંતન કર, મનન કર કે આ બધું યોગ્ય છે મારી માટે અને મારે કયો રસ્તો લેવાનો છે એ તું તારા ઈચ્છા પ્રમાણે પછી તને જેમ યોગ્ય લાગે તું તેમ કર. તારી ઈચ્છા હોય તો ભક્તિ માર્ગ પર આવ, ન હોય તો ભૌતિક જગતમાં સંકળાયેલો રહે. આ તારો પ્રશ્ન ભગવાન અહીંયા ક્લિયર કરે છે. હવે ભગવાન કહે છે આગળ કે જે લોકો આ જ્ઞાન પ્રાપ્ત કરીને ખરેખર નિશ્ચિત થઈ જાય છે કે મારે ભગવત ધામની પ્રાપ્તિ કરવી છે, મારે ભૌતિક જગતમાં ફસાવું નથી, એની માટે ભગવાન હવે અહીંયા આન્સર આપી રહ્યા છે. ખૂબ સરસ શ્લોક છે, સાથે લઈ જવાનો છે. મન્મના મદ્ભક્તો મદ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશેષી સત્ય તેમ પ્રતિજાને પ્રયોષિ મે. સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. શું કહે છે? જો તું સદૈવ મારું ચિંતન કરીશ, મારો ભક્ત બનીશ, મારી પૂજા કરીશ અને મને નમસ્કાર કરીશ તો ભગવાને કીધું છે જે જેવા લોકોને પૂજે છે એવા લોકમાં જાય છે. ફરીથી ભગવાન અહીંયા રિપીટ કરાવે છે, જો તું મારું ચિંતન કરીશ, મારો ભક્ત થઈશ, મારી પૂજા કરીશ, નમસ્કાર કરીશ તો આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ અને હું તને આનું વચન આપું છું. ભગવાન આપણને પ્રોમિસ કરી રહ્યા છે, જો વચન આપી રહ્યા છે. બહુ મોટી વાત થઈ જાય ભગવાન દ્વારા આપણને વચન મળે એટલે. ગેરંટી આપી દીધી ભગવાને કે જો તું સદૈવ મારું ચિંતન કરીશ, મારો ભક્ત થઈશ, મારી પૂજા કરીશ, મને નમસ્કાર કરીશ ને તો તું નિશંકપણે મારી પાસે આવીશ અને આનું હું તને વચન આપું છું કારણ કે તું મારો બહુ વાલો મિત્ર છે. એટલે અત્યારે આપણે જે 34 છે અહીંયા 33 બે આઈડી મહારાજ છે તો 33 લોકો માટે આ મહત્વનો શ્લોક છે કે ભગવાન કહે છે હું તને આ જ્ઞાન એટલે પ્રાપ્ત કરું છું કારણ કે મેં તને સિલેક્ટ કર્યો છે કે તું બચી જાય. હવે આનું નિર્ણય તારે લેવાનું છે કે તારે આ માર્ગ પર ચાલવાનું છે કે નથી ચાલવાનું. નવદા ભક્તિ, ચેન્ટિંગ કરવું, કીર્તન કરવું, ભગવાનને પ્રસાદ ઓફર કરવો છે ને, મંગળા આરતીમાં ને એમાં બધામાં જોડાવવું, નમસ્કાર કરવા. ભગવાન એ જ કહે છે મન આવો મન નમસ્કરું, મને બસ મારો ભક્ત થા, મને નમસ્કાર કર. અને જો તું સતત એ પ્રમાણે અનન્ય ભક્તિ કરીશ તો નિસંદેહ તું મારી પાસે આવીશ અને એની હું તને ગેરંટી આપું છું, તારે ચિંતા કરવાની જરૂર નથી. અને કોઈ સમય એવું થાય કે પ્રભુ હું આ ફિલ્ડમાં છું અથવા તો હું આમ કરી રહ્યો છું, હું કેમ મોડું કરું. અને જ્યારે સમસ્યા આવી જાય છે જીવનમાં, જ્યારે એવી સિચ્યુએશન આવે છે બીજા અધ્યાયમાં આપણે જોયું છે કે અર્જુન જે ફૂલ કન્ફ્યુઝન સ્થિતિમાં છે, યુદ્ધ મેદાન પર ઉભા છે, યુદ્ધ કરવાની ના પાડે છે, એવી સિચ્યુએશન છે. તો આવું ધર્મ સંકટ જ્યારે આપણા પર આવી જાય ને તો ભગવાન એની માટે આ શ્લોક કહે છે આપણને. આપણે નોટ ડાઉન કરી રાખજો, સાથે લઈ જવાનો છે. આજે છેલ્લો અધ્યાય છે, બહુ મહત્વનો અધ્યાય છે. સર્વ ધર્માન પરિત્યજ્ય, બધા ધર્મોને ત્યાગ, મામેકમ શરણમ વ્રજ, મારી પાસે આવી જા. અહમ ત્વામ સર્વ પાપેભ્યો, તને બધા પાપમાંથી હું મુક્ત કરીશ. મોક્ષે શ્યામી મહાસુચ, ભગવાન કહે છે કે સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કરી દે, કઈ ચિંતા નહીં કર, બધું ભૂલી જા, બધું છોડી દે અને મારી શરણમાં આવી જા. તારા સર્વ પાપોમાંથી ઉદ્ધાર હું કરીશ, ડરવાની જરૂરત નથી. અત્યાર સુધી ભલે અસંખ્ય એવા પાપ કર્યા હોય તે, પણ હવે જ્ઞાન પ્રાપ્તિ થઈ છે, હવે તું બધા ધર્મોનો ત્યાગ કરી દે, કઈ ચિંતા નહીં કર, સીધો મારી શરણમાં આવી જા. આનો અર્થ શું કે ભગવાન કહે છે કે તું જે કઈ અત્યાર સુધી કરતો તો વાંધો નહીં, ભૂલ બધા થઈ ગઈ છે, માન્ય છે, હવે સુધરી જા અને મારી ભક્તિ કર, મારામાં પરોવાઈ જા અને મારા શરણે આવી જા. આમ કરીશ તો તારા બધા પાપોમાંથી ઉદ્ધાર થઈ જશે. સમય રહેતા તું શીખી જઈશ, કે તને જ્ઞાન થઈ જશે કે હું ભૂલથી આ ભૌતિક જગતમાં આવી ગયો છું અને પાપોમાંથી તારો ઉદ્ધાર થઈ જશે, ડરવાની જરૂરત નથી. ભગવાન જો કેટલા દયાળુ છે, કેટલા દયાળુ છે. વાંધો નહીં, તારે થઈ ગઈ છે ને ભૂલ, વાંધો નહીં, ચિંતા નહીં કર, તું એકવાર એક્સેપ્ટ તો કર, તું મારી પાસે આવતો છે, તું પ્રયત્ન તો કર, તું પ્રયત્ન કરીશ તો હું છું ને. ભગવાન કહે છે તું ડર નહીં, ચિંતા નહીં કર, હું છું. તું એક પગલું ચાલ, હું 100 પગલા ચાલીશ. એ ભગવાન અહીંયા આપણને ક્લિયર કરે છે 66મા શ્લોકમાં. ગજેન્દ્ર મોક્ષ એના રિલેટેડ જ છે, આપણને બધાને ખબર છે. હવે આ બહુ મહત્વના શ્લોક છે, છેલ્લા શ્લોક છે, આ બધા સમજજો. હવે આ એ બેનિફિટ છે
કે જેના દ્વારા તમે અહીંયા આવ્યા, જેમણે તમને આ બધા ક્લાસ કીધા અને તમે આવ્યા અને તમે સાંભળી રહ્યા છો ને, તો કોને કોને બેનિફિટ થાય છે ને એ હવે ભગવાન ક્લિયર કરશે. અત્યાર સુધી તમને ખબર નહોતી કે આપણાથી શું શું થઈ રહ્યું છે, આપણને શું શું લાભ મળ્યો છે. હવે જોજો, જે તમને લઈ આવ્યા ને એના એકના કહેવા ઉપર તમે આવ્યા તો એનો પણ શું ફાયદો થયો અને તમારો પણ શું ફાયદો થયો ને એ ભગવાન અહીંયા કહે છે. કારણ કે જ્યારે જ્ઞાન પ્રાપ્ત કરે ને તો ભગવાન એની સાથે ફળ આપી જ દે છે. ભગવાન કહે છે ને, તું જેવું કર્મ કરીશ એ પ્રમાણે ફળ મળશે. તું જ્ઞાન પ્રાપ્ત કરે છે ને મારું, તો તને ફળ પણ એ પ્રમાણેનું આપીશ. તો શું કહે છે અહીંયા, જે મનુષ્યો ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે આવશે, એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. શું કીધું છે? જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે. તમને પણ કોઈએ ને કોઈએ આ ભગવદ ગીતા વિશે કીધું હશે, આ ક્લાસ વિશે કીધું હશે. હવે જેણે કીધું છે ને એનામાં શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરી શકે છે, પ્રયત્ન કરે તો. આ એનો પર્સનલ ઓલો છે કે જો એ પ્રયત્ન થોડો પણ કરશે તો એ શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરી લેશે, અને શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરશે તો ભગવાન કહે છે અંતે એ મારી પાસે આવશે, એમાં લેશ માત્ર શંકાને સ્થાન નથી. શંકા કરવાની જરૂરત જ નથી. તો જેને તમને આ ક્લાસમાં લઈ આવ્યા છે એ લોકોને આ બેનિફિટ છે. હવે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે કેવી રીતે, કારણ ભગવાન જે કહે છે ભગવાન કરે છે. આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કોઈ દિવસે વધારે પ્રિય થશે પણ નહીં. કેવો સેવક? તો કે જે આ ભાગવતમ ભગવદ ગીતાનું જ્ઞાન લોકોને આપે છે ને એની વાત કરે છે, એ ભક્તની વાત કરે છે, એ સેવકની વાત કરે છે. આપણી પાસે એક એક્ઝામ્પલ છે ખૂબ સરસ. આપણા ઇસ્કોનના સ્થાપક આચાર્ય શ્રીલા પ્રભુપાદજી, એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદજી. હું સમયના અભાવને કારણે હું બધું નથી વાંચતો, પણ હું તમને મોસ્ટલી બધું કહી દઉં છું. જેટલી લેંગ્વેજ દેખાય છે ને, પોર્ટુગીઝ થી સ્ટાર્ટ થઈને લાસ્ટમાં ઝુલુ સુધીની, આ આટલી બધી લેંગ્વેજ એમણે બધું ટ્રાન્સલેટ કરેલું છે. જેટલું કાંઈ પણ આપણે અત્યારે ભણી રહ્યા છે, શીખી રહ્યા છે ને, આ બધું તમામ લેંગ્વેજમાં સરળતાની સાથે ટ્રાન્સલેશન કરેલું છે એમણે. આજ નહીં, ભગવદ ગીતા, ભાગવતમના કેટલા શ્લોક છે બધા પૂછી લેજો. 12 વોલ્યુમ છે ટોટલ, બરાબર છે. ભગવદ ગીતા, ભાગવતમ, ભક્તિ રસામૃત સિંધુ, ઈશોપનિષદ, આ જેટલી પણ બુક્સ છે જે શ્રીલા પ્રભુપાદજી દ્વારા આપણા સુધી આવેલી છે, આ તમામે તમામને ટ્રાન્સલેટ કરેલી છે એમણે. વિચાર કરજો, આટલી મોટી શક્તિ હોય કોઈના સાધારણ મનુષ્યમાં? હોય આટલી? ન હોય. જે ભક્તો હોય ને એનાથી આ બધું પોસિબલ થાય છે કે 10 જ વર્ષની અંદર 100 કરતા વધારે ટેમ્પલોનું નિર્માણ. હવે તમે જો ટેમ્પલોનું નિર્માણ કરવાની પાછળ લાગો ને તો તમારાથી આટલું બધું ટ્રાન્સલેટ પણ ન થાય. એની માટે પહેલા તો લેંગ્વેજ આવડવી જોઈએ. તો શ્રીલા પ્રભુપાદજીને આટલી બધી લેંગ્વેજ આવડતી હતી, ટ્રાન્સલેશન પણ કરેલું છે અને પ્રચાર પણ કરેલો છે અને મંદિરોનું નિર્માણ પણ કરેલું છે. તો આ બહુ મહત્વનો વિષય છે. આગળ વધીએ. હવે અહીંયા કહે છે કે હજી શું બેનિફિટ થયો છે. હવે અહીંયાથી બધું બેનિફિટ જ બેનિફિટ છે. હવે તમે સાંભળશો ને તો તમને પણ હર્ષ ઉલ્લાસ થશે. જો હું કેવો એનર્જીમાં આવી ગયો તમને પણ હર્ષ ઉલ્લાસ થશે, કારણ કે ફાયદો થાય છે ને, એટલે આપણને બહુ મજા આવે કે આપણને ફાયદો થયો. તો ભગવાન કહે છે, અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા આ સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. એટલે અત્યારે આપણે આજે સમજી રહ્યા છીએ તો આપણે બુદ્ધિથી ભગવાનની પૂજા કરી રહ્યા છીએ એમ ભગવાન કહે છે. એટલે જે લોકોની ઈચ્છા નહોતી કે ભગવાનમાં માનતા નહોતા, એને પણ ભગવાનની પૂજા કરી લીધી છે આ જ્ઞાન દ્વારા. ભગવાન એ અહીંયા સમજાવી રહ્યા છે. આગળ કે છે, હવે તમારી માટે છે. શું કે છે? જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને, એક તો શ્રદ્ધાની સાથે અને બીજું દ્વેષ રહિત થઈને આ સાંભળે છે. હવે જેમણે સાંભળ્યું હશે એમને આ બેનિફિટ છે. એ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. એટલે અત્યાર સુધીમાં તમે જે કાંઈ પણ પાપ કર્યા હતા એમાંથી તમારી મુક્તિ થઈ ગઈ છે. પણ ક્યારે? જ્યારે તમે શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત થઈને સાંભળ્યું ત્યારે. અને એવા શુભ લોકોને પ્રાપ્ત થાય છે જ્યાં પુણ્યાત્માઓ નિવાસ કરે છે. હવે આ તમને ખબર નહોતી, પણ જે 18મા અધ્યાય સુધી ટકીને રહ્યા છે હવે એમને બેનિફિટ ખબર પડે છે કે 18મા અધ્યાય સુધી આવ્યા પછી આપણને કયા કયા ફાયદાઓ થઈ ગયા. જ્ઞાત નહોતું પણ કરાવી લીધું ને ભગવાને આપણી પાસે. તો ભગવાન એ આપણને આપણે બેનિફિટ કહે છે કે જે લોકોએ દ્વેષ રહિત થઈને શ્રદ્ધાથી આ બધું સાંભળેલું છે અને જીવનમાં ઉતારવા પણ છે, તો એના બધા પાપોમાંથી મુક્તિ થઈ જશે ને એ પણ ઉપરના લોકમાં એટલે પુણ્ય આત્મામાં નિવાસ કરશે. એટલે ઇનડાયરેક્ટલી ભગવાન એને રસ્તો તો ઉપરનો આપી દીધો કે તું ચિંતા નહીં કર, તું તે વ્યવસ્થિત રીતે બધું ગ્રહણ કરેલું છે ને, બસ હવે આના ઉપર ફોલો કરજે ખાલી પ્રોપરલી. તું બરાબર ઉપરના યોનિમાં આવી જઈશ, પર આવી જઈશ, ચિંતા નહીં કરતો. ત્યાં પણ તને ભક્તિ અપાવીશ અને ત્યાંથી પછી તું મારા ધામમાં આવી શકીશ. ભગવાન અહીંયા પણ બેનિફિટ આપી રહ્યા છે.
અર્જુને કહ્યું હવે અર્જુનજી અહીંયા ક્લિયર થઈ ગયા બધું એકદમ. હવે અર્જુનજી અહીંયા શું કહે છે સમજો. મારા પ્રિય કૃષ્ણ, હે અચ્યુત, મારો ભ્રમ હવે દૂર થઈ ગયો છે. તમારી દયાથી મેં મારી યાદ શક્તિ પાછી મેળવી છે. હવે હું મક્કમ છું અને શંકાથી મુક્ત છું. તમારી સૂચનાઓ અનુસાર કાર્ય કરવા તૈયાર છું. 73મો શ્લોક 18મો અધ્યાય. અર્જુનજી ક્લિયરન્સ આપી રહ્યા છે કે જે કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ ઉપર એ ના પાડી રહ્યા હતા કે યુદ્ધ નથી કરવું, એ ફાઇનલી હવે એક્સેપ્ટ થવાની તૈયારીમાં આવી ગયા છે. તમારો જે કાંઈ પણ મોહ હતો, મારો જે કાંઈ પણ ભ્રમ હતો, હવે બધું દૂર થઈ ગયું છે. શંકાથી મુક્ત છું, મક્કમ છું, અને હવે જે પ્રમાણે તમે મને કહેશો એ પ્રમાણે હું કર્મ કરવા માટે તૈયાર છું. સોરી, આ બધી જે ચર્ચા ચાલી રહી હતી આ 45 મિનિટ ચાલી, 45 મિનિટ સુધી ચાલી, અને 45 મિનિટ પછી અર્જુન ફાઇનલી ડિસિઝન લે છે કે હવે હું યુદ્ધ કરીશ. તો આપણે પણ 45 મિનિટની જગ્યાએ આપણે 18 દિવસ લીધા છે, અને 18 દિવસ પછી આપણે પણ નિશ્ચય કરવાનો છે કે આપણે પણ યુદ્ધ કરશું. શેની સાથે? તો કે મન અને આ ભૌતિક જગત સાથે, જેનાથી આપણે બચવાનું છે. અને ફાઇનલી આ ભગવદ્ ગીતા અહીંયા પૂર્ણ થાય છે. હવે સંજયજી કહી રહ્યા છે, આ બધું જયારે સંજયજી જોઈ રહ્યા હતા, લાઈવ ટેલિકાસ્ટ કરી રહ્યા હતા, તો હવે એમનું મત પણ માનશે કે એમણે આ બધું જોયું તો એમને શું અનુભવ છે. તો હવે સંજયજી એમનો અનુભવ કહી રહ્યા છે. સંજયે કહ્યું, આ પ્રમાણે કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થઈ રહ્યો છે. કેમ? તો કે જ્ઞાન મળી ગયું ને. શું કરવાનું છે, શું નથી કરવાનું, બધું જ્ઞાન આપી દીધું. અને આ કેવી રીતે મળ્યું છે? તો કે વ્યાસદેવની કૃપા સંવાદ પ્રત્યક્ષપણે, એટલે લાઈવ ટેલિકાસ્ટ યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. કે ભગવાન કૃષ્ણ બોલતા હતા અને અર્જુનજી સાંભળી રહ્યા હતા. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, ત્યારે પ્રતિ ક્ષણે હું હર્ષ વિભોર થઈ જાઉં છું. એટલા બધા ખુશ થઈ જાય છે કે જે યુદ્ધ કરવા ના પાડતો હતો ને, એ પણ એક એગ્રી થઈ ગયો યુદ્ધ કરવા માટે. ભગવાને એક પણ શસ્ત્ર ન ઉપાડ્યું અને એને રેડી કરી દીધો કે તું યુદ્ધ કર, ચલ ચિંતા નહીં કર, હું તારી ભેગો છું. અને હવે આજના અધ્યાયનો સૌથી છેલ્લો શ્લોક, આપણે કહીએ ને કે પિક્ચર પૂરું થાય તો ક્લાઇમેક્સ હોય, એવી રીતે આ પણ બહુ મહત્વનો છે, સાથે લઈ જવાનો છે. અત્યાર સુધી આપણે જ્યારે ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયમાં જ્યારે જોડાણા હતા, એની પહેલાની સ્થિતિ આપણે યાદ કરીએ. ઘણા બધા પાર્ટિસિપેટ એવા હશે કે જે જીવનમાં નામ કમાવા માટે, ફેમસ થવા માટે, રીચ થવા માટે, બધું વસાવવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા, બરાબર ને? અને ક્યાંક એનું નિવારણ થાય એની માટે થઈને આપણે ભગવદ્ ગીતાને જોઈન કરેલી કે આમાંથી આપણને કંઈક ને કંઈક મળશે, અને આમાં સક્સેસના મંત્ર ને એવું બધું છે, તો આપણને ફાયદો થશે. હવે જોઈન કરી ત્યારની આપણી માનસિકતા અલગ હતી. ધીરે ધીરે માનસિકતા ચેન્જ થઈ ગઈ. ભગવાને આપણને બધું જ્ઞાન આપ્યું, કર્મયોગ, ભક્તિયોગ, જ્ઞાનયોગ, અને આ બધા જ્ઞાન દ્વારા આપણને ખબર પડી કે આપણે શું કરવાનું છે, શું નથી કરવાનું. એના પછી આ શ્લોક સાથે લઈ જવાનો છે, અને જે આ શ્લોકને સમજી ગયો ને એ જીતી ગયું એમ સમજવાનું છે. આ શ્લોક સંજયજી દ્વારા કહેવામાં આવેલું છે, જેણે લાઈવ ટેલિકાસ્ટ જોયેલું છે, અને એ પોતાનો મત કહી રહ્યા છે. શું કે છે? યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર્ભૂતિ ધ્રુવા નીતિર્મતિર્મમ. બહુ શક્તિશાળી શ્લોક છે આ. એમ સમજો ભગવદ્ ગીતાનો બહુ કહીએ ને મેઇન શ્લોકોમાંનો સૌથી મહત્વનો શ્લોક છે, અને મારો આખા ભગવદ્ ગીતાનો સૌથી ફેવરેટ શ્લોક છે, કે જેની માટે તમે બધું ગોતતા હતા એ બધું તમને આ શ્લોક પર મળી ગયું. ભગવાનને શું કે છે? સંજયજી કહી રહ્યા છે કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ અને જ્યાં ધનુર્ધારી અર્જુન છે, ત્યાં ચાર બાબત નિશ્ચિત છે. જે જીવનમાં આપણને જોઈતી હોય ને એ જ ચાર બાબત છે. અહીંયા ઐશ્વર્ય, કારણ કેવી રીતે આપણે રાખવું, બધું એમાં જ આપેલું છે. વિજય, કેવી રીતે વિજય પ્રાપ્ત કરવું, સક્સેસ કેવી રીતે, તો એના મંત્ર આપેલા છે. અસાધારણ શક્તિ, આપણે ભગવાનના અંશ છીએ, આપણને આમાં જ ખબર પડેલી છે. અને ચોથું નીતિ, કેવી રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આ ચારે બાબત નિશ્ચિતપણે રહે છે એવો મારો મત છે. પણ ક્યારે? તો કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ અને ધનુર્ધારી અર્જુન છે. ક્યાં હોય યોગેશ્વર કૃષ્ણ અને ધનુર્ધારી અર્જુન? તો કે ભગવદ્ ગીતામાં. જેની પાસે આ ભગવદ્ ગીતા છે, જે ડેલી એનું વાંચન કરે છે, જેની રિસ્પેક્ટ કરે છે, જેનો પ્રચાર કરે છે,
એની પાસે આ 4 બાબત નિશ્ચિત રહેવાની છે. ઐશ્વર્ય, વિજય, એ કોઈ દિવસે અનસક્સેસ થઈ જ શકે નહીં. કોઈ દિવસે નહીં. કેટલી પણ સમસ્યા આવવા દો જીવનમાં, કોઈ પણ સિચ્યુએશન આવવા દો, કોઈ દિવસે હારી નહીં શકે. કારણ કે એની પાસે ભગવદ ગીતા છે, એનું જ્ઞાન છે અને એના ઉપર ચાલે છે, એટલે એનું વિજય નિશ્ચિત છે. અસાધારણ શક્તિ, કારણ એની પાસે ગીતા છે, એને એને જીવનમાં ઉતારેલી છે. નીતિ, ભગવાને કીધું છે કેવી રીતે તું બધું પ્રાપ્ત કરી શકે છે, અનન્ય ભક્તિ દ્વારા. ભગવાને ભગવદ ગીતામાં આપણને યાદ અપાવેલી છે કે જે તારી પાસે છે એનું રક્ષણ પણ કરીશ અને જે તારી ઈચ્છા છે ને એની પૂર્તતા પણ કરીશ. એવી રીતે પણ કીધેલું છે ભગવાને. ભૂલી ગયા હોય તો યાદ અપાવી દો. એટલે કીધું છે કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ અને જ્યાં ધનુર્ધારી અર્જુનનો સંવાદ છે, એટલે કે ભગવદ ગીતા છે, ત્યાં શ્રી એટલે કે લક્ષ્મી, વિજયો એટલે કે વિક્ટરી, શ્રી એટલે લક્ષ્મી, વિજય એટલે વિક્ટરી, કે તમે હંમેશા જીતશો. ધ્રુવા નીતિર્મત્રિમ, આ મારો મત છે. અસાધારણ શક્તિ અને નીતિ પણ હશે એની પાસે. ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા સુધી ક્લિયર છે? હરે કૃષ્ણ. અહીંયા કે છે કે જીવનનો હા, પાઠ, લેસન, કે જો કૃષ્ણ તમારી સાથે હોય તો તમે જીવનમાં હંમેશા જીતી જશો. એક સાઈડ કૌરવો હતા 100 અને એની સાથે અક્ષૌણી સેના, નારાયણી સેના હતી, એ એક સાઈડ હતી, જેમાં મોટા મોટા રથી મહારથી હતા. ભીષ્મ પિતા, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, બધા મોટા મોટા લોકો ત્યાં હતા. અને અહીંયા ખાલી ભગવાન શ્રી કૃષ્ણ એક પણ શસ્ત્ર વગર અને ખાલી 5 પાંડવો. કોણ જીતી ગયું? 5 પાંડવો. શેના બેસ પર? તો કે ભગવાન કૃષ્ણના બેસ પર. એટલે જ્યાં ભગવાન કૃષ્ણ છે ત્યાં વિજય નિશ્ચિત છે. આ હંમેશા ધ્યાનમાં રાખવાનું છે. ભગવદ ગીતાના મહત્વના સંદેશ આપણે બીજા અધ્યાયમાં જોયું કે આપણે આત્મા છીએ, કૃષ્ણ ભગવાન સર્વોચ્ચ વ્યક્તિત્વ છે. પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવાઓ શ્રેષ્ઠ પ્રક્રિયા છે. અને આપણે આપણો સમય છે એને વેસ્ટ ન કરવો જોઈએ. આપણે જીવનમાં હરે કૃષ્ણ મહામંત્રનું જાપ કરવો જોઈએ અને ખુશ રહેતા શીખવું જોઈએ. અહીંયા આપણા ભગવદ ગીતાની પૂર્ણાહુતિ થાય છે. આપણા ભગવદ ગીતાના 18 અધ્યાય આજે પૂરા થાય છે. તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો, એટલે તમારા બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. 18 દિવસના ક્લાસમાં મારાથી બોલવામાં કાંઈ ભૂલ થઈ હોય, કાયિક વાચિક માનસિક દુખ્યું હોય અથવા તો કોઈને કાંઈ ન સમજાણું હોય તો એની માટે હું તમારા બધાને ક્ષમા પ્રાર્થી છું કે તમે બધા મને ક્ષમા કરી દેશો. અને હું આશા રાખું છું કે તમને બધાને આ 18 દિવસના ક્લાસમાં ખૂબ મજા આવી હશે. તમે આ બધું જીવનમાં ઉતારશો અને ભક્તિ માર્ગ ઉપર એવી હું તમારા બધા પાસે અપેક્ષા રાખું છું. તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો, એટલે ફરી એકવાર હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું. આ સાથે આપણો આજનો અધ્યાય અને ક્લાસ અહીં પૂર્ણ થાય છે. કોઈ લેફ્ટ થવાનું નથી, થોડી ચર્ચા કરવાની છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. भगवद गीता की जय. श्रीला प्रभुपाद की जय. सद्गुरु देव की जय. हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम, राम राम हरे हरे.